ના કરી મને આશા. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાય તરફથી. હું જીતેન્દ્ર ગોપેશ દાસ આપ સૌનું લેવલ 1 બેચ 44 અને આજે છેલ્લો અધ્યાય 18મો તમારું બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. શરૂઆત કરીશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ આપણે બધા સાથે મળીને અર્પણ કરીશું અને મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. हरे कृष्ण दंडवत प्रणाम प्रभु दंडवत प्रणाम. वेलकम. हृदयपूर्वक નું સ્વાગત છે બધાનું. हरे कृष्ण अश्विन प्रभु बेला माताजी राहुल प्रभु सुरक्षा बेन पटेल कल्पना माताजी एंड अंकिता पटेल माताजी અને અમારા નાના નાના યશવી માતાજી. હરે કૃષ્ણ. વેલકમ. અમારા ક્લાસના સૌથી નાના ડીઓટી છે જે લેવલ 1 એડલ્ટ નું એટેન્ડ કરી રહ્યા છે. નાનામાં નાનાથી લઈને મોટામાં મોટા બધાય છે આમાં. યશવી માતાજી થી લઈ અને મોહનસિંહ વાલસિંહ બારિયા પ્રભુ ને શોભના માતાજી આમાં છે અને રતિલાલ ઠક્કર પ્રભુ ને મીરા માતાજી છે. એટલે બધી જનરેશન આપણા ક્લાસમાં કવર કરીએ છીએ. વેરી વેલ. તો શરૂઆત કરીશું. હરે કૃષ્ણ પુષ્પા માતાજી. ભાવિન પ્રભુ તમે આવી ગયા હોય તો હેન્ડ રેઝ કરજો ને પ્રભુ, જેથી હું તમને કોર્સ પરમિશન આપું. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम. दंडवत प्रणाम शशि माताजी. वेलकम. यस हीना माताजी वेलकम. स्वागत है. मुकेश चंद्र प्रभु चंद्रिका माताजी दीप्ति माताजी खूब खूब हृदयपूर्वक स्वागत है. ताराबेन वेलकम. विक्रमी कृष्ण प्रभु हरे कृष्ण. यस मनीषा पटेल माताजी वेलकम. स्वागत है. हरे कृष्ण. नैना माताजी अंकिता माताजी नेहल माताजी हरे कृष्ण प्रभु जी. मोहन शिवालसी बारिया प्रभु दीपक प्रभु हरे कृष्ण. हीना माताजी हरे कृष्ण. किचन में बिजी है થોડો અમારા માટે નાસ્તો બનાવી નાખજો બધા માટે.
હરે કૃષ્ણ. થેન્ક યુ. તો આરતી પાઠક માતાજી વેલકમ. શરૂઆત કરીશું 18મા અધ્યાયની. અત્યાર સુધીમાં આપણે લોકો 17 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચુક્યા છીએ. બરાબર. અને લોંગેસ્ટ ચેપ્ટર ઓફ શ્રીમદ ભગવદ ગીતા કહી શકાય. સૌથી લાંબો અધ્યાય શ્રીમદ ભગવદ ગીતાનો. સેકન્ડ લોંગેસ્ટ ચેપ્ટર કયું? આનાથી ઓછા શ્લોક હોય. સેકન્ડ લોંગેસ્ટ ચેપ્ટર ઓફ ભગવદ ગીતા. બીજા નંબરનું મોટું ચેપ્ટર કયું ભગવદ ગીતાનું? અધ્યાય નંબર 2. અધ્યાય નંબર 2. 2. સૌથી મોટું ચેપ્ટર 18મું. એનાથી થોડુંક નાનું ચેપ્ટર છે બીજું. આ 2 ચેપ્ટર છે શ્રીમદ ભગવદ ગીતાના લોંગેસ્ટ ચેપ્ટર છે. શું કામ? તો કે બીજા અધ્યાયનું નામ છે ભગવદ ગીતાનો સાર, કે જેમાં આખી ભગવદ ગીતામાં મોટી મોટી શું ચર્ચાઓ કરવામાં આવશે એની બધી જ ચર્ચાઓ ભગવાને અર્જુનના 5 પ્રશ્નોના જવાબની અંદર આપી. બરાબર. જેમાં ભગવાને સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, બરાબર, એના સિવાય સાંખ્ય યોગ, બરાબર, પછી આગળ આવે નિષ્કામ કર્મયોગ અને ભક્તિ યોગને ટચ કરે છે ભગવાન. બરાબર. અને જે આખી ભગવદ ગીતામાં મોટી મોટી જે કઈ ચર્ચાઓ થવાની છે એ બધી જ ચર્ચા બીજા અધ્યાયના આમ આપી છે સાર સ્વરૂપે. પછી જયારે અર્જુન પ્રશ્ન પૂછે છે કે ભાઈ મારે વિસ્તૃતિ થોડી આની જોઈએ છે, મારે થોડુંક ડિટેલમાં જાણવું છે, તો એ ભગવદ ગીતાનું લંબાણ થયું છેક 17મા અધ્યાય સુધી. અને 17મો અધ્યાય પૂરો થયો ગઈકાલે. અને મેં તમને ત્યાં કહ્યું હતું કે ભાઈ અહીંયા ભગવદ ગીતા પૂરી થઈ ગઈ ફરીથી. ક્યાં? તો કે જયારે હરિઓમ તત્સત વાળા જે શ્લોક આવ્યા ત્યારે ભગવાને આખી ભગવદ ગીતાનો પાછો એક સાર આપ્યો. શું? ઓમ તત્સત. ઓમ એટલે સર્વવ્યાપક, તત એટલે તેમના માટે, જે સત એટલે જે શાશ્વત છે, જેનો કોઈ જન્મ નથી, જેનો કોઈ મૃત્યુ નથી ને જે સર્વવ્યાપક છે, એ ભગવાન વિષ્ણુ, એ ભગવાન કૃષ્ણ, તેમના માટે બધું જ કરવું જોઈએ જે કઈ કરીએ તે. અને એને કહેવાય ભક્તિ. જ્યારે કોઈ પણ ની અંદર કૃષ્ણ સેન્ટરમાં આવે, કર્મ કૃષ્ણ માટે થાય તો એ કર્મ યોગ બની જાય. જ્ઞાન કૃષ્ણ માટે અર્જિત કરવાનું થાય તો જ્ઞાન યોગ બની જાય. બરાબર. અને કોઈ પણ બીજી પ્રક્રિયાઓ, બરાબર, જ્યારે કૃષ્ણ સેન્ટરમાં આવે ત્યારે એ ભક્તિ યોગ બને છે. બરાબર. તો ગઈકાલે ભગવદ ગીતા પૂરી થઈ ગઈ. તો 18મો અધ્યાય ભગવાન શું કામ આપ્યો ફરીથી? તો કે અર્જુનને થોડુંક હજી રિવિઝન કરાવવું હતું. એટલે એક મહત્વનો પ્રશ્નને લઈને અર્જુન ફરીથી આવશે આપણી સામે. ભગવાન, મારે સંન્યાસ એટલે શું અને ત્યાગમય જીવન, બરાબર, આના વિશે જાણવું છે. તો ભગવાન ફરીથી થોડુંક રીકેપ આપે છે, રિવિઝન આપે છે. બરાબર. અને આખા અધ્યાયની અંદર એ બધી ચર્ચાઓ થશે જે ઇમ્પોર્ટન્ટ આખી ભગવદ ગીતામાં હતી એ ફરીથી આવશે અહીંયા. બરાબર. અને આ અધ્યાયની અંદર સંન્યાસ એટલે કે ત્યાગ, પછી જ્ઞાન, કર્મ, કર્તા, બુદ્ધિ અને સુખ, આના પ્રકાર આવશે. આ બધાના પ્રકાર એક જ સરખા આવશે. કયા પ્રકાર આવશે આ બધાના? બોલો. બોલો બોલો. કોક સત્વ, રજ અને તમ. સત્વ, રજ અને તમ, બધાના એક જ સરખા 3 પ્રકાર આવશે. સત્વ, રજ અને તમ. તો જેને 14મો અધ્યાય સમજાઈ ગયો હશે, ફરીથી કહું છું, એ લોકોને ગઈકાલનો 17મો અધ્યાય સમજાઈ ગયો હશે. અને એ લોકોને ફરીથી આજે 18મા અધ્યાયના આ મહત્વના 6 કન્સેપ્ટ સમજાઈ જશે. કયા? ત્યાગ, જ્ઞાન, કર્મ, કર્તા, બુદ્ધિ અને સુખ. આ 6 વિષયો અહીંયા ચર્ચવામાં આવશે. એના પછી વર્ણાશ્રમ ચર્ચવામાં આવશે, 4 વર્ણ ને એ બધું. બરાબર. પણ પ્રકાર એના એ જ રહે છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. સત્વગુણ સૌથી સારો, રજોગુણ મીડિયમ અને તમોગુણ જઘન્ય. સત્વગુણની પ્રેક્ટિસ કરતા કરતા મૃત્યુ થાય તો ભગવાનનું ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત થઈ જાય. સાચી વાત ને? એ ખોટી વાત છે? ખોટી વાત છે. અમે કોકે કીધું કીધું સાચી વાત ના કીધું કોઈ? શુદ્ધ સત્વમાં શુદ્ધ સત્વ. તો સત્વગુણમાં મૃત્યુ થાય તો વિદ્યા ઝાલા માતાજી ક્યાં જવાય? હરે કૃષ્ણ પ્રભુજી, ઉચ્ચતર લોક કે સ્વર્ગ લોકની પ્રાપ્તિ છે. હા, ઉચ્ચતર લોક, આપણાથી હરે ઉપરના લોકમાં. હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. ઓકે. અને રજોગુણમાં મૃત્યુ થાય તો આઈને આયા. તમોગુણ વાળા ક્યાં જાય?
તમોગુણ વાળા નીચલી યોનિમાં. નીચલી યોનિ પ્રાપ્ત થાય. મૂઢ યોનિ શું જાય છે, નીચલી યોનિમાં જાય, નર્કની પ્રાપ્તિ થાય. બરાબર. તો એ ગતિની આપને ખબર હોય તો આપણને એમ થાય કે આ ત્રણેયમાં કર્મ કરવાનો ફાયદો શું? કારણ કે ઉપર જાશું તો ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિસંતિ. ન્યા સત્વગુણમાં કદાચ દાન કર્યું હશે ને ગમે એટલું કરોડો રૂપિયાનું દાન કરી દો, સત્વગુણમાં ફાયદો શું? સ્વર્ગમાં કદાચ આટો મારવા થોડો ઘણો મળે, પણ એ પુણ્યનું ભાથું પૂરું થઈ જાય એટલે પાછું બધા કહેતા હોય ને પુણ્યનું ભાથું તો બાંધી લેવું જોઈએ, પણ આ પુણ્યના ભાથાનો ફાયદો શું? મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય તો સાર્થક થયો નહીં પુણ્યનું ભાથું બાંધવામાં તો. બરાબર. એટલે અમુક પંથ સંપ્રદાય સમાજમાં એવા છે કે વ્યક્તિને સત્વગુણ સુધી તો લાવે, પણ એને શુદ્ધ સત્વ કે ગુણાતીત અવસ્થાનું જ્ઞાન આપતા નથી. હું નામ નથી લેતો. સમાજમાં એવા પંથ સંપ્રદાય ચાલે છે જેમાં ભગવદ્ ગીતા વાંચવામાં આવે, ભગવદ્ ગીતાના શ્લોકો હોય, બરાબર ને શશી માતાજી? બરાબર, બધું આવે સરસ મજાનું. તમને વ્યસનો છોડાવી દે, તમને ચોરી કરવી, બરાબર, કોઈને હેરાન કરવા, ખોટું કરવું, કાલા બજારી કરવી, આ બધામાં જ તમને બહાર કાઢી લે, પણ તમને એક મૂળ મુદ્દો ના આપે. સત્વગુણ સુધી લાવીને મૂકી દે. બરાબર. રજોગુણ પણ તમારો ઓછો કરી દે, તમોગુણ માંથી તમને બહાર કાઢી જ લે. એટલે કામ ઘણું સારું કરે છે. આ બીજી બધી સંસ્થાઓ જે છે, અમુક આ બધા સંપ્રદાયો કામ સારું કરે છે, એમાં કઈ ખોટું નથી. કેટલી તમોગુણ રજોગુણ અને સત્વગુણમાં તો લાવ્યા, બરાબર, પણ મૂળ મુદ્દો ચુકાઈ ગયો. શું? તો કે સેન્ટરમાં કૃષ્ણ મૂક્યા હોત ને, બાકી બધું પરફેક્ટ ચાલે છે. તમે જુઓ, ભગવદ્ ગીતા છે, જીવન સરસ જીવે છે, બરાબર, સાત્વિક જીવન બધું. ખાલી એક કૃષ્ણમાં જો શ્રદ્ધા આપી દીધી હોત ને તો એ પૂર્ણતાને પ્રાપ્ત થાત. બરાબર. એટલે આ શીખવાની બહુ જરૂર છે. એ લોકો છે ને સત્વગુણ સુધીનું જ્ઞાન ધરાવે, કારણ કે એ લોકો 14મો અધ્યાય ભણે તો છે, સત્વગુણ રજોગુણ તમોગુણ ભણી લે છે, બધું બરાબર, પણ એ 14મા અધ્યાયનો રેફરન્સ બીજા અધ્યાયમાંથી લેતા જ નથી. બરાબર. એટલા માટે એ ગોટે ચડે છે. ઓકે. તો હવે એવા 14મા અધ્યાય તમે લોકો સમજ્યા છો, એટલે મને આ અધ્યાય અડધો સમજવામાં બહુ તકલીફ નહીં પડે, સમજાવવામાં તકલીફ નહીં પડે. મોક્ષ સંન્યાસ યોગ નામના સુંદર મજાના અધ્યાયમાં આપણે એન્ટ્રી લઈએ છીએ. કન્ક્લુડિંગ ચેપ્ટર છે. અને ફરીથી હું કહું છું કે ખરેખર ભગવદ્ ગીતા બોલવાની મારી કોઈ લાયકાત નથી, મારી કોઈ યોગ્યતા નથી કે હું અહીંયા બેઠા બેઠા આ વ્યાસાસન ઉપર બેસીને ભગવદ્ ગીતાનું પ્રવચન આપી શકું, કે હું તમને બધાને કઈ સમજાવી શકું. કોઈ યોગ્યતા નથી. મારા ગુરુ મહારાજની મારા ઉપર અપાર કૃપા છે. બરાબર. અને આચાર્ય પરંપરાના ખૂબ ખૂબ આશીર્વાદ રહ્યા છે કે જેથી કંઈક મને આ બોલવાનો મોકો મળી રહ્યો છે તમારી બધાની સામે. અને તમે બધા વહાલા વૈષ્ણવોની પણ તમારા બધાની મારા ઉપર ખૂબ કૃપા છે કે તમે બધા રોજ સવારમાં તમારો કિંમતી મહામૂલો સમય કાઢી અને મારા જેવા પતિત જીવને તમે સત્સંગ આપી રહ્યા છો. તો તમારો ખરેખર કોટી કોટી તમને બધાને વંદન કરું છું આજ છેલ્લા દિવસે. કારણ કે તમે જો ક્લાસ એટેન્ડ કરવા ના હોય તો મારો ઉત્સાહ કેવી રીતના જળવાઈ રહે? બરાબર ને? તો હું કેવી રીતના રીડિંગ કરું, બરાબર, અને હું કેવી રીતે એક પછી એક બેચ લેતો જાઉં, અને કેવી રીતના આ લેતા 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 મારામાં કંઈક ને કંઈક થોડા ઘણા પરિવર્તન આવે, એનું શ્રેય માત્ર ને માત્ર તમારા બધા થકી છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. તો કન્ક્લુડિંગ ચેપ્ટર છે અને પેલા શ્લોકથી શરૂઆત કરીએ. અને અહીંયા અર્જુન બોલી રહ્યા છે. અર્જુન ઉવાચ સંન્યાસસ્ય મહાબાહો. અહીંયા અર્જુન છે એ કૃષ્ણને મહાબાહો કે છે કે મહાબાહો, હું સંન્યાસ ત્યાગનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. હે કેસી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે પણ જાણવા માંગુ છું. એક શ્લોક છે પણ ભગવાનનું 3 સંબોધન કર્યા છે અર્જુને. એક જ શ્લોકની અંદર ભગવાનને 3 અલગ અલગ વિશેષણ આપીને બોલાવ્યા છે. હે મહાબાહો, કેસી નિષૂદન, ઋષિકેશ. આવું શું કામ થાય? તો કે ભગવદ્ ગીતા પૂરી કરી દીધી ભગવાને ગઈકાલે. ને ભગવાને કીધું કે ભાઈ ઉભો થા ને, હવે યુદ્ધ કરવાનું છે. બહુ ચર્ચા થઈ ગઈ, હાલ ધનુષ્ય લે હાથમાં. પણ અર્જુન કે ઉભા રહ્યો, થોડાક પ્રશ્ન બાકી રહી ગયા છે મારા. બરાબર. એટલે ચર્ચા ચાલતી હોય અને કોઈ ચર્ચાનો ટોપિક પૂરો કરી દે, ધારો કે ઉભા થઈને ચાલતા થાય તો આપણે પાછળ દોડીએ ને કે ઉભા રહો, થોડા પ્રશ્ન બાકી છે. હે કેસી નિષૂદન, હે ઋષિકેશ, મહાબાહો, થોડા પ્રશ્ન બાકી છે, થોભી જાઓ, પછી યુદ્ધ કરશું, થોડા હજી જવાબ આપો. એટલા માટે એક જ શ્લોકની અંદર 3 સંબોધન અર્જુન કરે છે. બરાબર. કારણ કે અર્જુનને ખબર હતી ગીતા જ્ઞાન પૂર્ણ થઈ ગયું છે.
બરાબર. એટલા માટે અર્જુન, કેસી નિષુદન, તમે તો કેસી નામના વિશાળ જે અશ્વના સ્વરૂપમાં આવેલા દૈત્યનો નાશ કર્યો છે ને, હજી મારા મનમાં એવા દૈત્યો છે થોડાક, મારો ને ભગવાન, એનો વિનાશ કરો ને. મારે જાણવું છે શું? તો કે ભાઈ સંન્યાસ એટલે શું, એનો ઉદ્દેશ્ય શું, અને ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ, બરાબર, આ બે વિશે જાણવું છે. કેટલો પ્રેક્ટિકલ પ્રશ્ન છે, બરાબર. સંન્યાસ નો ઉદ્દેશ્ય શું? જે લોકો સંન્યાસ લઈ લે ને, એ લોકોને પણ આનો ઉદ્દેશ્યની ખબર નથી હોતી, બરાબર. હમણાં થોડાક દિવસ પહેલા એક જસદણની આસપાસ એક જગ્યા છે, ત્યાં અખાડાના એક સાધુ છે, સંન્યાસ લીધો. એને લગભગ 11 વર્ષે એ બહાર નીકળી ગયા હતા ઘર છોડીને, અને 15મા વર્ષે સંન્યાસ લઈ લીધો. અત્યારે એની ઉંમર એક્ઝેક્ટ મારા જેટલી છે, 37 વર્ષની એની એજ છે. એટલે લગભગ સમજો કે 20 વર્ષથી 22 વર્ષથી તો સંન્યાસી જીવન જીવે છે. તો હમણાં હોસ્પિટલ આવવાનું થયું એમનું, તો મારી ટેબલ ઉપર હંમેશા ભગવદ્ ગીતા, ભાગવતમ, પ્રભુપાદના પુસ્તકો હંમેશા ટેબલ ઉપર પડેલા હોય. પેશન્ટ આવીને બેસે એટલે પેલી નજરે એની એ મારા પુસ્તકો ઉપર પડે, બરાબર. અને હોસ્પિટલના ખાના ટેબલ ને બધું આમ ભરેલું છે, અલગ અલગ પુરાણો, ગીતા અને ભાગવતમ થી. બીજો કોઈ પુસ્તકો કોઈને જવા ન મળે. કોકને એમ થાય કે ક્યાં આવી ગયા, કે મંદિરમાં આવી ગયા એવું લાગે. પાછળ મોટો બધો રાધા કૃષ્ણનો ફોટો હોય, બરાબર. તો આવીને બેઠા અને એને જોયું, તેને આશ્ચર્ય થયું કે ડોક્ટરની ઓફિસમાં આવા પુસ્તકો મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયા છે. ડોક્ટરની ઓફિસમાં સાયન્સના પુસ્તકો ને એવું તો મેં જોયું છે, મેડિકલ સાયન્સના, પણ ડોક્ટરની ઓફિસમાં ભાગવતમ હોય, પુરાણ હોય, રામાયણ હોય, વેદો હોય, આ તો હું ફર્સ્ટ ટાઈમ જોઉં છું. એટલે આશ્ચર્યચકિત થાય. પછી અમારી બેની વચ્ચેની ચર્ચાઓ થઈ. પોતે નિરાકારવાદી છે, આપણે સગુણવાદી છીએ, આપણે વૈષ્ણવ છીએ, એ ભગવાનના સ્વરૂપમાં માનતા નથી. અમારા બેની ધીમે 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 ચર્ચાઓ ચાલુ થઈ. મેં મારું રૂટીન દિનચર્યા કહી, એને એની દિનચર્યાની શરૂઆત કરી. હું આટલા વાગે ઉઠું, મેં કીધું હું આટલા વાગે ઉઠું. આ બધી ચર્ચાઓ થઈ અને એને ખૂબ જાણીને આશ્ચર્ય થયું કે ગૃહસ્થાશ્રમમાં રહી અને તમે આવી રીતના કઈ રીતના તમે કરી શકો છો. અમને તો આ પોસિબલ નથી લાગતું. 3:30 વાગે ઉઠવું, મંગલા આરતી કરવી, 2 કલાક સુધી સતત ભગવાનનું નામ જપ કીર્તન કરવું, રોજ ભગવદ્ ગીતાના ક્લાસ, પ્રચાર, કઈ ને કઈ, બરાબર. અને સિટીમાં પણ બુક્સ લઈને નીકળી જવું, આ તો બહુ અઘરું લાગે, અમે આટલું નથી કરી શકતા. ત્યારે એને મને કીધું કે મેં જયારે સંન્યાસ લીધો ને, ત્યારે મને એવું હતું કે હું ભગવત જ્ઞાનનો ખૂબ પ્રચાર કરીશ, પણ આજે સંન્યાસ લીધા પછી સંન્યાસનો ઉદ્દેશ્ય હું ભૂલી ગયો છું. મને ખબર નથી કે મેં સંન્યાસ શું કામ લીધો છે. કારણ કે આજે હું ખાલી કે પોલિટિક્સમાં ફસાયેલો છું. મને આ એમના શબ્દ હું તમને કહું છું કે આજે હું ખાલી જે ટેમ્પલ પોલિટિક્સ હોય, બરાબર, એમાં હું ખાલી ફસાયેલો છું કે ક્યાં મંદિરની જમીન ફસાઈ ગઈ છે ને બસ એના કેસ કબાડા અને બસ એમાં જ હું આગળ પાછળ ફરું છું. કચ્છ જાઉં છું, ત્યાંથી ગુજરાતમાં આવું છું, ગુજરાતથી નડિયાદ સાઈડ જાઉં છું, કારણ કે 5 અલગ અલગ આશ્રમના એ માલિક છે, સાધુ છે. તો એ કે હું આમ જ ફરી રહ્યો છું. મારી કોઈ સાધના નથી થતી, હું કોઈ પ્રચાર નથી કરી શકતો, હું ઘરે ઘરે જઈને તમારી જેમ કોઈને ભગવદ્ ગીતાનો કોઈ પ્રચાર નથી કરતો, કાંઈ નહીં. હનુમાનજીનું મંદિર છે, હનુમાનજીની રોજ આરતી થાય, એ સ્વયં અનુપસ્થિત હોય. કોઈ દિવસ એ સવારે પૂજારી એક 5,000 રૂપિયાની સેલરી વાળા પૂજારી રાખ્યા છે, પૂજારી આવીને હનુમાનજીની આરતી કરી લે અને એ જતા રહે, અને આ દાદા છે એના રૂપમાં હોય, બરાબર. તો સંન્યાસનો ઉદ્દેશ્ય જ ભૂલાઈ ગયો. સંન્યાસ લીધો તો શું કામ? પોલિટિક્સ કરવા માટે, અલગ અલગ આશ્રમ. તો એ તો અમે બધા કરીએ છીએ ને, ગૃહસ્થાશ્રમમાં એક પછી એક નવી નવી હોસ્પિટલો બનાવીએ છીએ, એ નવા નવા ઘર, નવા નવા પ્લોટ સિટીમાં લઈ રહ્યા, એ બધું અમારું કામ છે, અમે કરીએ છીએ. સંન્યાસીઓનું કામ આ નથી. સંન્યાસીઓ કરે પણ કોના માટે? ભગવાનની પ્રસન્નતા માટે, સેન્ટરમાં રાખીને પ્રચાર માટે સેન્ટર બનાવે, વસ્તુ જુદી છે. પણ પોતાની જ કોઈ સાધના નથી તો પ્રચાર કેવી રીતના કરે? એટલે સંન્યાસીનો ઉદ્દેશ્ય જ ભૂલાઈ જાય. એટલે અર્જુન બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછે છે ભગવાનને કે ભગવાન શું લાગે સંન્યાસ એટલે શું, અને ત્યાગમય જીવન મારે જાણવું છે, બરાબર. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ હવે અર્જુનને કહે છે, અને હું તમને છેલ્લી વખત કહી દઉં છું, જ્યારે જ્યારે કૃષ્ણ બોલે છે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર, ત્યારે ક્યાંય કૃષ્ણ ઉવાચ આવતું નથી, માધવ ઉવાચ નથી આવતું, કેશવ ઉવાચ નથી આવતું. શું આવે છે? શ્રી ભગવાન ઉવાચ. લખવા વાળા ગણેશજી છે, બરાબર. અને
મહાભારતમાંથી જુદું કાઢીને આપવા વાળા આદિ શંકરાચાર્યજી છે ભગવદ્ ગીતા. અને ભગવદ્ ગીતા એક પણ પંથ સંપ્રદાય એવો નથી કે જે ભગવદ્ ગીતાને ના માનતો હોય. સર્વશ્રેષ્ઠ શાસ્ત્ર કહી શકાય તો શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ છે. ત્યાં ઉલ્લેખ છે કે ભગવાન કૃષ્ણ છે. એટલે બિલકુલ હું ફરીથી કહું છું કે બિલકુલ ડાયવર્ટ નહીં થતા. બરાબર, બહુ સાદા શબ્દમાં આપને વેદવ્યાસજી પોતે સમજાવી દે છે કે ભગવાન કૃષ્ણ છે. શ્રી ભગવાન ઉવાચ. બરાબર, પછી હવે આપણને મનમાં એ શંકા ના રહેવી જોઈએ ભગવાન કોણ છે. જયારે વેદવ્યાસજી, નારદજી, સુખદેવજી, સૂત ગોસ્વામી, સોનકાદી ઋષિઓ, સ્વયં શિવજી, બ્રહ્માજી, ઇન્દ્રજી, બરાબર, અલગ અલગ ઋષિઓ, મનુ, પ્રજાપતિ થી લઈને બધા આપણને એમ કે છે કે નહીં, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, સર્વોપરી કૃષ્ણ. પછી આપણને હવે મનમાં ડાઉટ રહે તો આનાથી વિશેષ તમને સમજાવવા તો સાક્ષાત તમારી સામે ભગવાન ઉભા રહીએ તો થાય. અને જો તમે સમજવા નહીં માંગતા હોય ને તો સાક્ષાત ભગવાન ઉભા રહીએ તો તમે નહીં સમજો. દુર્યોધન ને નહોતું સમજવું, સાક્ષાત ભગવાન સામે ઉભા હતા, ના સમજ્યો ને ભાઈ. બરાબર ને? એટલે એનું કઈ નહીં થાય. તમારે ના જ માનવું હોય તો ભગવાન કે તથાસ્તુ. બરાબર, તારી ઈચ્છા. હું તારી પર્સનલ ઈચ્છામાં હું દખલગીરી કરવાનો નથી. ઓકે, તો અહીંયા ભગવાન કહે છે ભૌતિક ઈચ્છા ઉપર આધારિત કાર્યોનો ત્યાગ કરી દેવો અને વિદ્વાન સંન્યાસ. અને વિદ્વાન લોકો યાને સંન્યાસ કહે. કપિલ સાંખ્યના અનુયાયીઓ હોય ને એ એવું માને કે કોઈ પણ કર્મ છે એ છોડી દો. તો જે કપિલ સાંખ્યના અનુયાયીઓ હોય એવું માને કે કોઈ પણ કર્મ કરવામાં હિંસા છે. બરાબર ને? ઘરની બહાર નીકળો ને ચાલો તો હિંસા થાય, પગની નીચે કીડી કચરાઈ જાય, કર્મ જ બંધ કરી દો. આ એને એ લોકો સંન્યાસ માને છે. અને બીજો એક વર્ગ એવો છે, બરાબર, કે ભાઈ સર્વ કર્મના ફળના ત્યાગને બુદ્ધિશાળી લોકો, ખાલી ફળનો ત્યાગ કરી દેવાનો છે, કર્મ કરવાનું છે. જે જૈમિનીના અનુયાયીઓ જે છે, ઋષિ જૈમિનીના ફોલોવર્સ, એ એવું માને છે કે ભાઈ ખાલી ફળ ત્યાગ કરો, બરાબર, કર્મ કરવાના છે. આને ત્યાગ કીધો છે. આ ભગવાનનો પોતાનો ઓપિનિયન નથી, એ હજી હું તમને કહી દઉં છું. આ બે અલગ અલગ જે વર્ગ છે એના ભગવાન અહીંયા ઓપિનિયન રજૂ કરે છે. ભગવાન પોતાનો મત આગળ રજૂ કરશે ત્યારે હું તમને કહીશ. બરાબર, યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો જોઈએ નહીં. હવે આગળ તો કીધું બધા કર્મ છોડી દે અને સંન્યાસ કહેવાય, પણ ભગવાન કે નહીં, બધા કર્મ ના છોડી શકાય. યજ્ઞ ના છોડી શકાય, દાન ના છોડી શકાય, ને તપ ના છોડી શકાય. આ ત્રણ વસ્તુ તો એવી છે કે કોઈ સંન્યાસ લઈ લે ને ઋષિ બની જાય તો પણ આ ત્રણ કરવું જ પડે. યજ્ઞ કરવો જ પડે. યજ્ઞનો અર્થ થાય પ્રિસ્ક્રાઇબ ડ્યુટી, પોતાનું જે કર્મ, સંન્યાસીઓનું કર્મ છે ઘરે ઘરે જઈને પ્રચાર કરવો, એ પણ એક યજ્ઞ છે. કૃષ્ણની પ્રસન્નતા માટે કંઈ પણ કરવું, દેટ ઇઝ યજ્ઞ. બરાબર, યજ્ઞ. દાન તો કરવું જ જોઈએ. શેનું દાન કરી શકે સંન્યાસી આપણને? તો કે ભગવત જ્ઞાન આપણને આપી શકે, સૌથી મોટું દાન છે. અને તપ તો એ લોકો કરતા હોય, કારણ કે એના માટે સંન્યાસ લીધો છે. તો યજ્ઞ, દાન અને તપ તો ઋષિ મુનિઓએ પણ ન છોડવું જોઈએ. તો આપણે તો કરવું જ જોઈએ, ગૃહસ્થાશ્રમમાં રહેતા હોય. એટલે આ ત્રણ વસ્તુ છોડવાની નથી, પણ કેમ કરવાની એ મેં તમને ગઈકાલે સમજાવી દીધું છે. આ બધી વસ્તુ યજ્ઞ, દાન ને તપ ને અન્ન ને આની શ્રદ્ધા અને ચર્ચા થઈ સતોગુણ, રજોગુણ, તમોગુણમાં હોય, પણ આ ત્રણેયમાંથી એકે ગુણમાં કરવાની નથી. હવે તમને એ સમજી ગયા હશો. બરાબર, આ ત્રણેય વસ્તુ ગુણાતીત અવસ્થામાં જઈને કરવાની. અને યજ્ઞ ચાલુ કરીએ તો પૂરો કરવો જ પડે, કારણ કે દક્ષ પ્રજાપતિએ જયારે યજ્ઞ કર્યો, બરાબર, અને શિવજીની અવહેલના કરી, તમને બધાને ખ્યાલ હશે, હું કથામાં બહુ આગળ નથી જતો, શિવ પુરાણનો રેફરન્સ છે. બરાબર, માતા સતી ગયા અને એનું અપમાન થયું, અને માતા સતીએ ત્યાં પોતાનું શરીરનો ત્યાગ કરી દીધો. બરાબર ને? પોતાના જે શક્તિના બળે અગ્નિ પ્રગટ કરીને શરીરને ભસ્મીભૂત કર્યું. અને શિવજીના રુદ્રો બધા પ્રગટ થયા અને ત્યાં ધ્વંસ કરી નાખ્યું. બરાબર, ભૈરવ ગયા અને દક્ષ પ્રજાપતિનું માથું કાપી નાખ્યું. આ બધી તમને બધાને આ પ્રસંગ તો ખ્યાલ જ છે. તો આ બધો પ્રસંગ થયો, યજ્ઞ અધૂરો રહ્યો. પછી શિવજી સ્વયં ગયા દક્ષ પ્રજાપતિ પાસે, અને દક્ષ પ્રજાપતિને બકરાનું મસ્તક છે એ ઇમ્પ્લાન્ટ કર્યું. શિવજી ત્યાં હેડ ટ્રાન્સપ્લાન્ટની સર્જરી કરી દક્ષ પ્રજાપતિની. બરાબર, શિવજી ખરેખર સર્જન છે.
છે ને? આનાથી મોટા કોઈ સર્જન હોઈ શકે? હેડ ટ્રાન્સપ્લાન્ટ દુનિયાનો કોઈ ડોક્ટર મોટામાં મોટો સર્જન આજ સુધી કરી શક્યો નથી. બરાબર. આ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવી હોય ને તો પરસેવો વળી જાય, અને એમાં જો હાર્ટ નું ટ્રાન્સપ્લાન્ટ કરવું હોય તો ઓહો, ગ્રીન કોરિડોર મૂકવામાં આવે. બરાબર. એક જગ્યાએથી બીજી જગ્યાએ હાર્ટ જતું હોય ને એમ્બ્યુલન્સમાં, તો સંપૂર્ણપણે ટ્રાફિક છે રોકી દેવામાં આવે, ગ્રીન કોરિડોર આપવામાં આવે. જેટલી જલ્દી એમ્બ્યુલન્સ છે એ ટ્રાન્સફર થઈ જાય જે તે ગંતવ્ય સ્થાને, એ વ્યવસ્થા ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવે આજે પણ બધી જગ્યાએ. હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ ખાલી કરવું હોય તો. અહીંયા તો હેડ ટ્રાન્સપ્લાન્ટ ની વાત છે. આખું મસ્તક, અને એ પાછું બકરાનું ફિટ કરવાની વાત છે, માણસનું નહીં. બકરાનું કરીને પણ દક્ષ પ્રજાપતિની બુદ્ધિ દક્ષની જ રહે છે. એવું નથી કે હેડ ટ્રાન્સપ્લાન્ટ કરી અને મગજ તો એમાં બકરાનું આવી ગયું તો બુદ્ધિ બકરાની થઈ ગઈ. ના, એ જ દક્ષ પ્રજાપતિની બુદ્ધિ. આના ઉપરથી એ પણ ખબર પડે કે શાસ્ત્રમાં જે લખેલું છે, બરાબર, કે બુદ્ધિ, બરાબર, એ ભગવાન હૃદયમાં બેઠા દદામી બુદ્ધિયોગમ આપે છે, એટલે બુદ્ધિનું સ્થાન હૃદયમાં છે, મનનું સ્થાન હૃદયમાં છે, આત્માનું સ્થાન હૃદયમાં છે, નહીં કે મગજમાં. બરાબર. આના ઉપરથી એ પણ સાબિત થાય. અને આનું તો તમે થોડુંક થોડીક તમે નજર કરો ને આપણા ભારત ભૂમિ ઉપર, તોય તમને ખબર પડશે કે મોટા મોટા એવા કેટલા સુરવીરો થઈ ગયા છે. ગળા કપાઈ ગયા હોય ને પછી હાથમાં તલવાર લઈને કેટલી વખત સુધી લડ્યા છે, અને ગળા કપાઈ ગયા પછી કેટલાયને મારીને પછી ધડ પડી ગયું છે. બરાબર. ગળા કપાઈ ગયા પછી પણ લડ્યા છે સુરવીરો. એટલે અહીંયા સ્થાન છે, બુદ્ધિનું સ્થાન અહીંયા છે. બાકી તો ગળું જુદું થઈ ગયું, બુદ્ધિ તરત જતી રહેવી જોઈએ ને હાથમાં તલવારની. બરાબર. પણ છતાં રહે છે. ઓકે. તો આ વાત થઈ એ સમયની, જે ટેકનોલોજી કેટલી એડવાન્સ હશે તમે વિચાર તો કરો. કેટલી અત્યારે આપણે આપણી ટેકનોલોજી અને એની ટેકનોલોજીની વાત કરીએ તો કેટલું સાયન્સ છે ત્યારનું ડેવલપ હશે. આગળ કહે છે આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. ગઈકાલે આપણે વાત થઈ ગઈ છે. બરાબર. યજ્ઞ, દાન અને તપ કેવી રીતના કરવાના છે એ તમને બરાબર સમજાવવાની મેં કોશિશ કરી છે. એ પૃથાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ મારો અંતિમ મત છે, કર્તવ્ય સમજીને. બરાબર. અને પછી હવે આ ત્યાગ, અર્જુન, 3 પ્રકારના થાય. તું પૂછે છો મારે ત્યાગ વિશે જાણવું છે, તો 3 પ્રકારના, અને બધાના પ્રકાર સેમ: તમોગુણ, રજોગુણ, સતોગુણ. અને બધાની અંદર એક જ વસ્તુ તમે યાદ રાખો કે જે પ્રકાર તમોગુણી છે એ શાસ્ત્રોથી વિરુદ્ધની ત્યાં વાત થાય છે. જ્યાં રજોગુણ છે ત્યાં ખૂબ ઈચ્છાઓ છે, લાલચ છે, લોભ છે. બરાબર. અને જ્યાં સતોગુણ છે ત્યાં શાસ્ત્રની મર્યાદામાં અને કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા વગર કરાય. પછી એ ગમે તે હોય, યજ્ઞ હોય, દાન હોય, તપ હોય, વોટ એવર. આ બધી વસ્તુ અંદરની જે મેં તમને સમજાવી સેમ રહેવાની છે. એટલે તમારે મૂળ મુદ્દો ઉપરનો શીખી લેવાનો રે, અંદરના પ્રકાર બધું સેમ જ આવશે. ધારો કે ત્યાગ છે, હવે તમોગુણીમાં ત્યાગ કેવો હોય તો કે શાસ્ત્ર વિરુદ્ધ હોય. બરાબર. કારણ કે પોતાના નિર્દેશ કર્તવ્યો એ ભગવાન કે છે કે કોઈ દી નહીં છોડવાના. તમે જે કઈ પ્રકૃતિના જે ગુણ તમને મળ્યા, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એ મુજબ તમે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, બરાબર, 4 વર્ણાશ્રમ તમને મળ્યું, 4 વર્ણ અને 4 આશ્રમ, એ મુજબ તમારા નિર્દેશ કર્તવ્ય તમારે કરવા પડે. કોઈ મનુષ્ય મોહવશ થઈ જાય અને આ એના નિયત કર્તવ્ય કર્મ છોડી દે છે તો આવો ત્યાગ તો તમોગુણી છે. બરાબર. ભગવાન સ્વયં કહે છે. તો આ તમોગુણી ત્યાગ. પછી રજોગુણી ત્યાગ, કોઈ નિયત કર્તવ્ય કર્મોને કષ્ટપ્રદ સમજે. ભાઈ આ કર્મ કરવામાં બહુ પ્રોબ્લેમ છે, આના કરતા ક્યાંક બાવા બની જાય, સાધુ બની જાય અને 2 ટકના રોટલા મળી જાય, કાંઈ ઉપાધિ નહીં. એકાદો આશ્રમ ખોલી લ્યો, કમાવાની કોઈ મગજમારી નહીં. અને અત્યારે તો પાછું તમને ખબર છે બાવાઓ ફોર્ચ્યુનરમાં ફરતા હોય પાછા. આપણે અલ્ટો લેવામાં વાંધા પડતા હોય, એ લોકો મસ્ત ગાડીઓમાં ફરતા હોય છે. બરાબર. એસી આશ્રમ હોય છે જોરદાર. એટલે આ કષ્ટપ્રદ સમજીને, શારીરિક ક્લેશના ભયથી. બરાબર. અહીંયા કઈક ક્રાઇમ કર્યું હોય પછી પોલીસ વાળા પાછળ પડ્યા હોય એટલે ખબર છે પોલીસ વાળા પકડે ધોકા પડવાના છે. બરાબર. એના કરતા તો કે વાળ લાંબા કરી નાખો, દાઢી મોટી કરી નાખો. બરાબર. એકાદો આશ્રમ ગોતી લ્યો. મોટા ભાગે, જો હું બધાની અવમાનના નથી કરતો, ઘણા સાધુ સંતો એવા છે કે જે ખરેખર, બરાબર, એ ભગવાનને સમર્પિત સાધુ છે. તમે જુનાગઢ જાઓ, હરિદ્વાર જાઓ, ઋષિકેશ જાઓ, જે સાચા સાધુઓ છે ને એ બહાર કે નીકળતા નથી. જુનાગઢમાં જાઓ ને, જુનાગઢમાં એક રસ્તો મેઇન છે પગથિયા વાળો. કારણ કે હું જુનાગઢમાં 5 વર્ષ રહ્યો, એટલે જુનાગઢ લગભગ 8-10 વખત હું ચડ્યો છું પગથિયેથી.
બરાબર. આ હમણાં રોપવે તો હમણાં આવ્યો આ વર્ષે. 8-10 વખત પગથિયેથી ચડીને અમે એવા એવા રસ્તેથી અમે નીચે ઉતર્યા છીએ જે રસ્તા તમે કોઈ દી જોયા ના હોય. બરાબર. જ્યાં પગથિયા જ નથી. એવા રસ્તે જયારે ઉતરીએ ને તો ત્યાં એવી નાની નાની ઝૂંપડીઓ છે, નાની નાની ગુફાઓ છે કે ત્યાં અંદર સાધુઓ બેઠા બેઠા સતત ભગવાનના નામમાં, જપમાં, ધ્યાનમાં મગ્ન છે. એ લોકો ક્યારેય નીચે ઉતરતા જ નથી. નીચે જે દેખાય છે અમુક તમને, એમાંથી મોટા ભાગના 95% છે એને ભક્તિ કરવી જ નથી. એને બધાને માયાભાઈ આહિરના ડાયરા જ કરવા છે. બરાબર. બીજું કાંઈ નથી કરવું. આશ્રમમાં મિજબાનીઓ કરવી છે અને બસ ડાયરા કરવા છે. ખરેખર જે સાચો સાધુ છે એને ખબર છે જુનાગઢની અંદર જઈને કરવાનું શું છે. બરાબર. એ ભગવાનની ભક્તિમાં મસ્ત છે. એટલે એની કોઈ અહીંયા વાત જ નથી થતી. અહીં જયારે વાત થાય ત્યારે પાખંડીઓની જ આપણે વાત કરી રહ્યા છીએ, જેને સંન્યાસ તો લીધો છે પણ સંન્યાસના નામે પોતાની ઇન્દ્રિયોને તૃપ્ત કરી રહ્યા છે કે મને કેમ મજા આવે એનો વિચાર ચાલે. બરાબર. ભગવાનની કોઈ ભક્તિ નથી, કોઈ નામ જપ નથી. આવા જે ત્યાગ હોય તો રજોગુણી ત્યાગ છે. ભગવાન કે આનું કોઈ ફળ ના મળે. અને સત્વગુણી ત્યાગ કેવો કહેવાય તો કે નિયત કર્તવ્ય હોય ને કર્મ, જે નિયત કર્મ હોય ને કર્તવ્ય સમજીને કરે, ભૌતિક સંગ અને ફળની આસક્તિનો ત્યાગ કરી દે. મટરિસ્ટિક માણસો હોય ને, જ્યાં કૃષ્ણ સિવાયની ચર્ચા હોય, એને છોડી દે. ફળની આસક્તિ ના હોય પણ એના નિયત કર્તવ્ય કર્મ એ કરે છે. બરાબર. આ થઈ ગયો સતોગુણી, રજોગુણી અને તમોગુણી ત્યાગ. પણ હું તમને એવું કહું કે આ સતોગુણી ત્યાગ રહ્યું ને, ઈ લોકો કેવા કહેવાય? મેં તમને હમણાં કહ્યું હોય કે અમુક પંચ સંપ્રદાય એવા છે કે જે તમને સત્વગુણ સુધી તો લઈ જાય છે. બરાબર. તો એ લોકો પોતાનું કર્તવ્ય સમજીને અમુક જગ્યાએ દાન ને એવું કરતા હોય. ધારો કે જલારામ બાપાના મંદિર વીરપુરમાં બરાબર ઘઉંના ખટારા આવતા હોય તો રામ ભરોસે આવે. ત્યાં કોઈનું નામ લખીને મોકલો તે લોકો એક્સેપ્ટ નથી કરતા, જ્યાં સુધી મારી પાસે માહિતી છે ત્યાં સુધી, કે તમે કોઈ તમારા નામ દ્વારા કોઈ વસ્તુને મોકલાવો તે લોકો એક્સેપ્ટ નથી કરતા. બરાબર. તો ઘણા બધા ડોનેશન આપે કઈ રીતના? તો કે રામ ભરોસે, કર્તવ્ય સમજીને કરે. બરાબર. પણ કૃષ્ણ સેન્ટરમાં ના હોય. મારે દાન કરવું છે એટલે હું દાન કરું, કારણ કે મનમાં થોડીક કામના હોય. બરાબર. શું? તો કે ભાઈ આગલો જન્મ સુધરી જાય. અથવા તેવું માને કે નહીં, મારી પાસે ખૂબ પૈસા છે ને મારું કર્તવ્ય છે એટલે મારે કરવું જ આવું. પણ હું એમ કહું કે આના કરતા પણ ઉપરનો જે ત્યાગ છે ને, એ ત્યાગ છે ગુણાતીત અવસ્થાનો, કે જેમાં ગૃહસ્થાશ્રમમાં રહીને બરાબર પોતાના કર્તવ્ય કર્મ કરતા કરતા ને ભગવાનની પ્રસન્નતા માટે બધું જ કાર્ય કરવું. જો આ બાજુમાં પ્રભુજી છે, ઉંમર હજી નાની છે, યંગ છે. બરાબર. છતાં પણ જો એ નીકળી ગયા છે ધોતી કુર્તો પહેરીને, હાથમાં બુક લઈને, બળબડતા તડકાની અંદર સવારના એ 9:30 વાગે મંદિરમાંથી બહાર નીકળી જાય તો સાંજે 8 વાગે ફરીથી લોકો ટેમ્પલમાં આવે. જે લોકો બુક ડિસ્ટ્રીબ્યુશનમાં ગયા હશે એ લોકોને અનુભવ હશે કે બપોરના બળબડતા તડકામાં સવારે 9:30 વાગે એ લોકો જમી લે અને પછી થોડો પ્રસાદ ભેગો લીધો હોય, જે જગ્યા મળે તો બપોરે 4 વાગે ક્યાંક બેસીને થોડું પ્રસાદ લઈ લે અથવા ફ્રૂટ લઈ લે. આ જે લોકો બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય એનું આ રૂટીન આપણા ઇસ્કોનની અંદર. બરાબર. તો એ લોકો રહે છે ગૃહસ્થાશ્રમમાં હોય તો ગૃહસ્થાશ્રમમાં, બ્રહ્મચર્યાશ્રમમાં હોય તો બ્રહ્મચર્યાશ્રમમાં, વાનપ્રસ્થ લઈ લીધો હોય તો વાનપ્રસ્થ, અને સંન્યાસ લીધો હોય તો સંન્યાસ. જે તે આશ્રમમાં હોય તો એ જે તે આશ્રમના નિયત કર્તવ્ય કર્મ કરતા હોય અને સાથે સાથે તો કે સાથે સાથે ભગવત ભક્તિનો પ્રચાર કરતા હોય કૃષ્ણની પ્રસન્નતા માટે. તો આને કહેવાય ગુણાતીત અવસ્થાનો ત્યાગ, જે અહીંયા વર્ણન નથી કરેલું પણ આની ચર્ચા ભગવાને આગળ કરી જ દીધી છે. બરાબર. એટલે સત્વગુણ, રજોગુણ, તમોગુણ. સૌથી આમાં ત્રણમાં બેસ્ટની વાત કરીએ તો સત્વ, પણ આપણે આ કરવાનું થતું નથી. આપણે જે કરવો છે ત્યાગ ગુણાતીત અવસ્થાનો ત્યાગ છે. હવે આગળ ભગવાન કહે છે કે અર્જુન, સાચો સંન્યાસી ને સાચો ત્યાગી કોણ? તો આ વ્યાખ્યા તમે જોવા જાવ તો 6ઠો અધ્યાયનો 1લો શ્લોક ખોલીને વાંચો, ત્યાં ચર્ચા ભગવાને કરી છે. આ તો રિવિઝન કરાવે છે ને અર્જુન. બરાબર. 6.1 આની જ વાત ત્યાં કરી છે. સાચો યોગી, સાચો સંન્યાસી કોણ? ભગવાન અહીંયા પણ એ જ કહે છે કે ભાઈ કર્મનો ત્યાગ કરવો અશક્ય. કોઈ એમ કે ભાઈ હું જુનાગઢની ગુફામાં બેસી જાઉં ને આપણે બધા કર્મનો ત્યાગ કરી દીધો. તમને ખબર છે કે ન્યા જઈને કઈક ને કઈક કર્મ કરવું જ પડે ને. આશ્રમ હલાવવા માટે શું કરશો તમે? આશ્રમ ખોલીને બેસો, આશ્રમ કર્મ જ કરવાનું, એને કર્મ જ કહેવાય મૂળ તો. ન્યાય તમારા ડોનેશન માંગવા જવું પડશે, મોટા મોટા પોલિટિશિયનો. બરાબર. ન્યા તમારે ખાવા પીવાની વ્યવસ્થા કઈ ને કઈ કરવું, આ કરવું જ પડશે. પછી તમે ડાયરા બેહાડશો ને કઈ ને કઈ ત્યાં ફતુર કરશો બધા. તો આ કર્મનો ત્યાગ ધેટ ઇઝ ઇમ્પોસિબલ, કૃષ્ણ કહે છે, અશક્ય છે. પણ મનુષ્ય
કર્મના ફળનો ત્યાગ કરવો જોઈએ. કર્મના ફળ કોને અર્પણ કરવા જોઈએ? યત કરોસી યજ્ઞાસી યજ્જુઓસી દદાત્યસ. બધું કોના માટે? જે કઈ કરતા હોય કોના માટે? તો કે મદ અર્પણમ. આગળ કીધું છે આપણને મદ અર્પણમ, કૃષ્ણને અર્પણ કરો. આને કહેવાય સાચો ત્યાગી, સાચો સંન્યાસી. હવે આ કોઈ પણ કાર્ય કરવું હોય તો એમાં કર્મનું બંધન આપણને થાય છે. હવે આ કર્મનું બંધન થાય શું કામ? તો કે આપણને એ કાર્ય થવા પાછળની પ્રોસેસ ખબર નથી. કોઈ પણ આપણને એમ થાય છે કોઈ પણ કાર્ય થાય છે મારા કારણે થાય છે, પણ આ કાર્ય સિદ્ધ થવા પાછળ 5 કારણો જવાબદાર છે. એ કયા? કોઈ પણ કામ તમે કરો એની પાછળ 5 એના કારણ જવાબદાર છે. 5 કારણ કયા? આ 5 કારણ આપણે જાણી જાય ને તો આપણે કર્મના બંધનમાંથી છૂટી શકીએ. કયા કારણ છે 5? પૂર્વજન્મ, ઈચ્છા, નહીં, નહીં. બોલો બોલો બોલો. ડોક્ટર દીપ્તિ માતાજી શું કહો છો? ક્ષેત્ર, બીજ, અંબુ અને બીજા બે કદાચ. ઓકે. હરે કૃષ્ણ આત્મા. પ્રભુજી, કર્મનું સ્થાન કરતા હા, એ જવાબ જોઈએ છે. બોલો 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 જયેન્દ્ર પ્રભુ, બોલો આગળ. ભગવાનની ઈચ્છા. ઓકે, સારું, ચાલો આગળના શ્લોકમાં વાંચો તો ત્યાં જવાબ છે. તમે ભગવદ ગીતા સાથે લઈને ક્લાસ એટેન્ડ નથી કરતા, હાર્ડ કોપી લઈને. આગળના શ્લોકમાં તો ભગવાને જવાબ આપ્યો છે. જો, હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ જવાબદાર હોય છે. તું મારી પાસેથી સાંભળ. ક્યાંથી લઈ એવા આપણા માટે આ કૃષ્ણ? વેદાંત માંથી. કારણ કે વેદાંત કોને આપ્યું છે? વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો. બરાબર, વેદાંત કૃત વેદ વિત છે અહમ. મારા કારણે જ વેદાંત કૃત નું સંકલન કરતા હું. તો કૃષ્ણ જ પોતે વેદાંત માંથી રેફરન્સ લઈ આવ્યા, કારણ કે એને તો યાદ હોય ને, એને પોતે જ આપ્યું છે. એટલે ભગવદ ગીતા એક વાંચી લો ને, બધું છે એમાં. વેદે છે ને એમાં, વેદાંતે છે ને એમાં, પુરાણે છે ને એની અંદર બધું છે. સાર બધો ભગવદ ગીતામાં મૂક્યો છે. બરાબર, એટલે પહેલા ભગવદ ગીતા વાંચી લો, બીજા બધા પુસ્તકો સાઈડમાં મૂકી દો. પહેલા ભગવદ ગીતા. જ્યાં સુધી ભગવદ ગીતા નહીં વાંચો આચાર્ય પરંપરામાંથી, અધિકારી પુરુષ પાસેથી, ત્યાં સુધી ગોટે કરશો. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહેતા, જો કોઈ મારી ભગવદ ગીતા બરાબર મારા પરંપરા, મારા શિષ્યો પાસેથી સાંભળી લે ને, તો આ જેટલી દુકાનો ચાલે છે ને, દુકાનો બધી બંધ થઈ જાય. અમારા ભગવાન સર્વોપરી ને, અમારા ભગવાન સર્વોપરી ને, આ બધું બંધ થઈ જાય. કારણ કે ખબર પડી જાય કે ભગવાન કોણ છે. ઘણા બધા એવા જ સમાજની અંદર અમારા ભગવાન છે ને કૃષ્ણના અવતાર છે, તો પણ તો કૃષ્ણને માનવામાં શું વાંધો છે? બરાબર, કહેવાનું એવું અમારા ભગવાન કૃષ્ણના જ અવતાર છે, તો પછી મૂળ મુદ્દો કૃષ્ણ જ છે, તો એને માનવામાં તમને વાંધો શું? તો કે ના, ઈ નહીં, સર્વોપરી આ છે. ક્યાં લખ્યું છે? બરાબર, એવા રેફરન્સ લઈ આવે શાસ્ત્રમાં. બરાબર, મારી મચોડીને શ્લોક બનાવેલાના દાખલા છે. એટલું પાખંડ સમાજમાં હાલે છે કે એવા સ્કંદ પુરાણના રેફરન્સ આપે. સ્કંદ પુરાણમાં શ્લોક જ નથી. બરાબર, એવો શ્લોક જ નથી. શ્લોકને મારી મચોડીને ખોટો અર્થ કરીને એક સંપ્રદાય બરાબર પોતાની સ્થાપના કરવા માટે ઝઝૂમી રહ્યા છે. આ બધું ચાલતું હોય છે, પાખંડ. એટલે આ સમજવું બહુ જરૂરી છે પરંપરામાંથી. તો ભગવાન આ વેદાંતમાંથી લઈને આપણને આપે છે કે ભાઈ 5 કારણ હોય. પેલું કર્મનું સ્થાન, એટલે કે શરીર. આ હું ક્લાસ લઉં છું, તમે મારું શરીર ઉપયોગમાં આવે. પછી કરતા, કરતા એટલે આની અંદર રહેલો આત્મા, તમારી અંદર રહેલો તમારો આત્મા. વિભિન્ન ઇન્દ્રિયો, બરાબર, તો કે મારી આંખ, જીભ, મારા કાન આમાં લાગેલા છે આ ક્લાસમાં. વિભિન્ન ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયત્ન. આ ક્લાસ એમને ચાલતો નથી. તમે ખાલી બધા કદાચ મને ઓળખતા હોય, પણ બેકગ્રાઉન્ડ ટીમ છે એમાં અમરીશ પ્રભુ, મનદીપ મહેતા, બરાબર, પ્રભુ પાર્થ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુ, અને આખી ટીમ ચેન ઉપર સુધી કેટલાય બધા છે, કેટલાય બધા છે. દેવિકા માતાજી થી લઈને શ્રી લક્ષ્મી માતાજી થી લઈ અને કેટલાય બધા, બરાબર, લગભગ 200-300 જણા છે એ આ ક્લાસની વ્યવસ્થામાં લાગેલા છે. આ કોઈ સામાન્ય ચેન નથી. એના તમારે ત્યાં ક્લાસ પહોંચે છે તો કઈ એક બે વ્યક્તિનું કામ નથી. આની અંદર પ્રયાસો લાગેલા છે, અનેક પ્રકારના. તો આ પ્રયાસો, અને છેલ્લે આ બધું હોય
પણ એક વસ્તુ આમાં ના હોય તો આનું રિઝલ્ટ ના મળે. એ કોણ છે? પરમાત્મા, સ્વયં કૃષ્ણ. જ્યાં સુધી કૃષ્ણ હૃદયમાં આવીને ગાઈડ ના કરે તો એક પણ પ્રયત્ન આપણા સફળ જાય નહીં. આટલું મોટું આંદોલન, વિશ્વવ્યાપી આંદોલન ચાલે છે. તમે બધા ઘણા એવા સ્થળેથી આવો છો જે અંતરિયાળ ગામડા છે, મને ખબર છે. અંતરિયાળ ગામડામાંથી તમે લોકો આવો છો. તમે લોકો ક્યારેક મેંગલોર તમે ગયા નથી. તમે રાધા ગોવિંદજીના દર્શન કર્યા નથી. તમે રૂબરૂ નામાનિષ્ઠા પ્રભુનું મળ્યા પણ નથી. છતાં પણ તમારી ઘરે ભગવદ્ ગીતાના ક્લાસ એવરી ડે પહોંચાડવામાં આવે છે ચેન દ્વારા. બરાબર. તો આ થયું શું કામ? તો કે તમારા હૃદયમાં એક ઈચ્છા થઈ. શું? તો કે મારે કૃષ્ણને જાણવા છે. અને તમારા હૃદયમાં રહેલી ઈચ્છાને બરાબર કૃષ્ણ પૂરી કરવા માટે એના પરમ પાર્ષદ પરમ ભક્તોના હૃદયમાં જઈ અને ત્યાં ગાઈડન્સ આપે છે, ક્લાસ ચાલુ કરો. બરાબર. અને એમના શિષ્યને ગાઈડ કરે છે કે ભાઈ કોરોના કાળમાં તમે લોકો ઇન્ટરનેટ થ્રુ બધા ઘરે ઘરે પહોંચો. મારા ગુરુ મહારાજ ઇઝોલિનસ જયપતાકા સ્વામીજી મહારાજ ગયા, નામાનિષ્ઠા પ્રભુને કીધું ભાઈ તમે કોરોના કાળમાં શું કામ મંદિર બંધ કરીને બેઠા છો? આપણે ઝૂમ નો શું કામ ઉપયોગ ના કરી શકીએ? બધા ઉપયોગ કરે છે તો ભૌતિક માણસો, તમે કરો અને ચાલુ કરો. આજે જો ગુરુ મહારાજના એક આદેશ થકી કેવડી મોટી આ મુહિમ, કેવડું મોટું મિશન ચાલ્યું. આખા વિશ્વનો સૌથી મોટો ઓનલાઈન શ્રીમદ ભગવદ્ ગીતાનો લાર્જેસ્ટ કોર્સ હોય તો આ છે આપણો. આનાથી મોટો કોર્સ ક્યાંય નથી. આટલા બધા ડીઓડીઝ ને ભગવદ્ ગીતાનો પ્રચાર કરીને ભક્ત બનાવવાની કોશિશ કરી હોય, પ્રચાર કર્યો હોય, અને આટલું 10 લાખ જેટલું રજીસ્ટ્રેશન લીધું હોય આપણે, આ એકમાત્ર આ કોર્સ છે ઇસ્કોન મેંગલુરુનો. વિશ્વમાં બીજો એક પણ નથી. તો આ આપણને એમ થાય કે મેં કર્યું, મને એમ થાય કે હું ક્લાસ લઉં છું. મારી ઉપરના કોઈ હોય તેને એમ થાય કે ભાઈ હું મેનેજ કરું છું. એની ઉપર કોઈ એમ હોય તો હું પીપીટી બનાવું. એની ઉપર હોય, આ લોકોને એમ થાય કે હું કરું છું. બરાબર. પણ જયારે આ શ્લોક આપણે વાંચીએ ત્યારે આપણને ખબર પડે કે ભાઈ આમાં હું તો ઠીક છે, મારું શરીર વપરાય, આત્મા છે એ પણ કૃષ્ણનો દાસ છે, ઇન્દ્રિય છે તો કે એ કૃષ્ણએ આપી છે. અનેક પ્રકારના પ્રયાસો લાગેલા છે જે કૃષ્ણની ઈચ્છા થકી છે. છેલ્લે કૃષ્ણનો પોતાનો આમાં સ્ટેમ્પ લાગેલો છે. ત્યારે ખબર પડે કે ભાઈ આમાં માત્ર ભગવાનની ઈચ્છા રહેલી છે. અહંકાર વિમૂઢ આત્મા કરતા હમિતિ મન્યતે. એટલે મને એમ થાય કે હું બહુ બુદ્ધિશાળી છું તો સમજવાનું કે અહંકાર વિમૂઢ આત્મા, મૂર્ખ આત્મા છે જે પોતાની જાતને કરતા માને છે. કરતા બરાબર 5 કારણ હોય ત્યારે કાર્ય છે સિદ્ધ થાય. ખાલી હું બહુ હોશિયાર છું એનાથી કાર્ય સિદ્ધ થતું નથી. તો એવા કેટલાય હોશિયાર છે જે આજ સફળ થયા નથી. બરાબર. તમારી આજુબાજુમાં. માટે જે મનુષ્ય 5 કારણોનો વિચાર કર્યા વિના પોતાને કરતા માની લે એ બુદ્ધિમાન નથી. મેં હમણાં કીધું એમ. એ વસ્તુઓને યથાર્થ રૂપે ના જો. પણ આપણને ખબર છે, જો તમે ભગવદ્ ગીતા વાંચી છે, મેં થોડી ઘણી વાંચી છે, તો આપણને ખબર છે કે આપણે તો નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચી. આપણે ખાલી નિમિત્ત છે. હું ખાલી નિમિત્ત છું આ ક્લાસ લેવા માટે. બરાબર. ખાલી નિમિત્ત છું. આખી ચેન છે નિમિત્ત છે. અલ્ટિમેટલી તો કૃષ્ણની ઈચ્છા અને તમારા હૃદયમાં થયેલી ઈચ્છા, આ બે ઈચ્છાને મેચ કરવાની વાત છે. એના માટે ભગવાન બરાબર જેમ રામચંદ્રજી છે ઓલી ખિસકોલી ઉપર હાથ ફેરવે છે, ખિસકોલી નાના નાના રેતીના કણ લઈ અને રામ સેતુ બનાવતા હોય, બે પથ્થરની વચ્ચેની જગ્યા પૂરતી હોય, એમ અમારા જેવા નાના નાના કણ લઈને, રેતીના કણ લઈને પૂરી રહ્યા છે. બરાબર. નાના નાના કણ જેમાં ખરેખર એનું કોઈ મૂલ્ય ઉપજે એમ નથી અમારા પ્રયાસોનું, પણ છતાં ભગવાનને ગમે છે. બરાબર. થોડીક પણ શું અલ્પમપ્યસ્ય ધર્મસ્ય, નાની કેવી સેવા છે, કરો. તમે પણ આગળ આવો તો આપણને ખબર પડી ગઈ કે નહીં, આપણે તો નિમિત્ત છે, બાકી આ ઈચ્છા તો કૃષ્ણ છે. ઓકે. તો જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસદથી રહિત હોય, હવે આ વાત થાય આગળ કર્તાની. હવે કર્મ તો તમને ખબર પડી ગઈ. કર્મ કરનાર કોણ હોય તો કે કર્તા. કર્તા 3 પ્રકારનો પાછો સત્વ ગુણમાં હોય, રજો ગુણમાં હોય, કા પછી તમો ગુણમાં હોય. 3 પ્રકારનો જ હોય. સાત્વિક કરતા હોય તો એ કેવો હોય તો કે શાસ્ત્રને માનતો હોય, એનામાં અહંકાર નો હોય, એનામાં ધીરજ હોય, ઉત્સાહ હોય. બરાબર. સાત્વિક કરતા. મેં તમને વારંવાર અત્યાર સુધીમાં કહ્યું કે તમે લોકો આજે 18મા દિવસે પણ આપણા ક્લાસની સ્ટ્રેન્થ છે 85 ની છે. 85 પાર્ટિસિપન્ટ છે સવારના 8 વાગ્યાની, જે બિઝીએસ્ટ બેચ કહેવાય. આમ જોવા જઈએ તો અમે જયારે આ ક્લાસ શરૂ કર્યો તમને એમ હતું કે ભાઈ સવારના 8 વાગ્યામાં કોણ જોઈન થશે. બરાબર. હું ધર્મેશ પ્રભુ વાત કરતા હતા
કે પ્રભુ સવારે 8 વાગ્યાની બેચ તો આપણે વિચારીએ, પણ 8 વાગ્યામાં કોઈ જોઈન નહીં થાય, કારણ કે 8 વાગે બધાને જોબ ઉપર જવું હોય, માતાજીઓને રસોઈ બનાવવી હોય, તો બધા બિઝી. પ્રભુ કે ટ્રાય તો કરો, કે આપણે તો કે એક આવે તો 1 થી ચાલુ કરશું. કાંઈ વાંધો નહીં પ્રભુ. એટલે એક પાર્ટિસિપેન્ટની ગણતરી રાખીને ક્લાસ ચાલુ કર્યો છે. બરાબર. આજે 1 ની પાછળ 2 મીંડા લાગી જાય છે ક્યારેક ક્યારેક. 100 ની સ્ટ્રેન્થ સવારમાં થાય છે. બરાબર. તો આ તમારા બધાના કારણે, કારણ કે તમે બધા કરતા કેવા છો, તો કે તમારામાં ધૈર્ય છે, તમારામાં ઉત્સાહ છે. બરાબર. જેથી તમે જોઈન થાવ. સફળતા નિષ્ફળતામાં અવિચલિત થતા નથી. આ બધા કરતાને કેવા કરતા કહેવાય? સાત્વિક કરતા કહેવાય. પણ આપણે સાત્વિક કરતા નથી બનવું. આપણે તો આનાથી ઉપર આવે એવો કરતા. કયો કરતા? તો કે ગુણાતીત અવસ્થાનો કરતા, કે જે શાસ્ત્રને તો માને છે, પણ પોતાનો જે કઈ પણ કર્મ છે એ કોના માટે છે? કૃષ્ણ માટે છે. ત્યારે એ કેવો કરતા બની જાય? ગુણાતીત અવસ્થાનો કરતા. પ્રભુપાદ છે અમેરિકા ગયા. બરાબર. જો પ્રભુપાદ છે એ શુદ્ધ સત્વગુણમાં તો હતા જ. સત્વગુણની વાત તો બહુ દૂર રહી ગઈ, કારણ કે એને બધું છોડી દીધું. ગુણાતીત અવસ્થામાં સ્થિત, પોતે મુક્ત જીવાત્મા. હવે એ ધારે તો વૃંદાવનમાં જાત અને એકાદો આશ્રમ બનાવીને ત્યાં પોતાનું ભજન કીર્તન કરે, સરસ મજાનું, અને ભગવત ધામ જતા રહે. બરાબર. પણ એને એવું ના કર્યું. 70 વર્ષની ઉંમરે એ દાદા તમારા મારા માટે અમેરિકા ગયા. બરાબર. માત્ર ખિસ્સામાં 40 રૂપિયા લઈને, અને કાર્ગો શિપમાં ખૂબ હેરાન થતા થતા ગયા. રસ્તામાં 2 વાર તો હાર્ટ એટેક આવી ગયો. કોઈ મેડિકલ ફેસિલિટી નહીં, કાંઈ નહીં. ત્યાં ઉતર્યા, કોઈ જાણીતું નહીં. અને એવા લોકોની વચ્ચે પ્રચાર કરવાનો હતો ને, કે જેના બાપ દાદાઓમાં કોઈ કૃષ્ણ નામે નહોતું સાંભળ્યું. આજે તમારા ઘરમાં એકાદો કૃષ્ણ ભક્ત ના હોય ને, એનો પ્રચાર કરવો હોય ને, એનો તો આપણને પરસેવો વળી જાય. ઘરમાં એકને કૃષ્ણ ભક્ત બનાવવો હોય ને, તો તમને મને તકલીફ પડી જાય. આને કેમ કેવું કૃષ્ણ ભગવાન છે, હરે કૃષ્ણ મહામંત્રની માળા કરો. આપણા સમાજમાં જેને પ્રચાર કરવો હોય ને, કે જે તમને મને ઓળખતા હોય, કે તમારી મારી 2 વાત માને, તમને મને પાણીનો ગ્લાસ પૂછે ને 1 ટપકું કદાચ જમવાનું આપે, આપણા સગાવાલા, ત્યાં જઈને પ્રચાર કરવો હોય ને, તોય અઘરો છે. અને આ તો એવી જગ્યાએ જવાનું કે જ્યાં નોનવેજ, માંસ, મચ્છી, મટન, ડ્રગ્સ, આલ્કોહોલ ખાવાના કઈ ધડા નહીં, વ્યભિચાર ફેલાયેલો આજુબાજુમાં, ઘોર માયા નગરી. અને ત્યાં જઈને પ્રચાર ચાલુ કર્યો. કોના માટે? આપણા માટે. બરાબર. આપણા માટે પુસ્તકો લખ્યા દિવસ રાત જાગીને. તો આ કરતા છે કેવા કરતા કહેવાય? ગુણાતીત અવસ્થાના કરતા છે. દિવ્ય. બરાબર. આપણે ભલે પ્રભુપાદે જે કર્યું છે આપણે કોઈ દી ના કરી શકીએ. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. પ્રભુપાદ જે કરીને ગયા છે એ કોઈનામાં એ સામર્થ્ય નથી કે કરી શકવાના છે, કારણ કે એ તો ભગવાનના નિત્ય પાર્ષદ હતા. વૈકુંઠમાંથી સ્પેશિયલ એના માટે જ આપણા માટે આવ્યા હતા. પણ એમને જે કહ્યું છે એ તો આપણે કરી શકીએ ને. એને જેટલું આપણે ગાઈડલાઈન આપી છે એટલું કરીએ ને, તો આપણે વૈકુંઠમાં વહી જશું. ઓકે. આગળ આવે જે કરતા, રજોગુણી કરતા કેવું હોય? તો રજોગુણમાં મેં તમને કીધું એમ, નકરો લોભ હોય, લાલચ હોય, ઈર્ષા હોય, અને થોડુંક સુખ આવે તો છકી જાય, પાર્ટી ચીલ, અને દુઃખ પડે તો ખૂણામાં બેસી જાય. બરાબર. કે આ જગતમાં જીવવા જેવું નથી, બધું દુઃખ મને જ આવી પડ્યું છે. બરાબર. એમાં થોડુંક વધારે દુઃખ હોય તો કે હવે દુખાવા વગર કેવી રીતના મરી શકાય એના રસ્તા ગોતવા માંડે. તરત બજારમાં જાય, ઘઉંમાં નાખવાની ટીકડીઓ ગોતવા માંડે. બરાબર. પંખાનો કોઈ હુક મજબૂત છે, દોરડું બાંધીને લટકવું હોય તો બધા પ્લાન ચાલુ થઈ જાય. સુખ હોય તો પૈકડા ન રહીએ ભાઈ, અને દુઃખ હોય તો પછી પંખાનો હુક ગોતવા માંડે. એટલે આવા બધા કરતા રજોગુણી કરતા કહેવાય. તમોગુણી કરતા એવા હોય શાસ્ત્ર એને કઈ લેવા દેવો હોતો નથી. કામ તો કરતા હોય એટલે જ એને કરતા કહેવાય. પણ એનું કામ કેવું હોય? તો કે જીદી હોય. એને તમે સમજાવો કઈ માને નહીં. કપટી હોય એ લોકો. બીજાનું અપમાન કરવામાં એ નિષ્ણાંત હોય. આળસુ, ખીન, કામ કરવામાં નાહક ઢીલ. લાઈક તમે જોવો ને અત્યારના જે યંગ જનરેશન, એ બધી આ તમોગુણી કરતામાં આવે. એને તમે કઈ કામ ચીંધો તો કે કાલ કરશું, આજે નહીં કાલ, કલ કરેંગે, કલ કરેંગે. એટલા માટે જ આ યુગનું નામ જ કલ યુગ છે. કાંઈ બધું કલ જ થાય. આજ કયો તો કે આજ નહીં કલ કરશું. કલ એટલે આ કલયુગ ચાલે છે. બરાબર ને? નામ જ એટલા માટે કલયુગ. બરાબર. તો અહીંયા આવા જ હોય કરતા કલયુગની અંદર. આ તો તમે બધા ભાગ્યશાળી છો. બરાબર. કે આપણને શિલ પ્રભુપાદજીનું સાનિધ્ય મળે છે. એટલી તમોગુણમાંથી રજોગુણ સત્વગુણી કરતા બનીશું. એક સમયે પ્રભુ કૃપાથી આપણે ગુણાતીત અવસ્થાના કરતા પણ બનવાની ટ્રાય કરીશું. બરાબર. તો આ બધા કરતાઓ હોય. હવે આ બધા કરતા હોય અને આનું મૃત્યુ થાય, તમારે આજે હું વાત કરું ને, સત્વગુણ, રજોગુણ, તમોગુણ,
એટલે તમારે ચોથું તમારે રીતે વિચારી લેવાનું. જયારે આગળ અત્યારે કર્તાની વાત કરી, આગળ હું સુખની વાત કરીશ, આગળ આપણે યજ્ઞની વાત કરી. આ જે સત્વગુણ રજોગુણ તમોગુણમાં કરતા હોય ને આ બધા કામ, અને આ સાથે એનું મૃત્યુ થઈ જાય ને એટલે એ લોકો નરકમાં જાય. વાંધો ન્યા જ. બરાબર. ધારો કે આ કોઈ તમોગુણી કરતા હોય, જીદી કપટી હોય, અને આ જ ચેતના સાથે મરી જાય એટલે તમોગુણ હોય તો મૂઢ યોનિ સુજાય, એટલે આગલી યોનિ કઈ પ્રાપ્ત થઈ? નરક. આ જીવન એ બરબાદ, નેક્સ્ટ એ બરબાદ. તો આ કરતા હોય એને કામ કરવા માટે બુદ્ધિની જરૂર પડે, અને બુદ્ધિના પણ 3 પ્રકાર. કયા કયા? સતોગુણી, રજોગુણી અને તમોગુણી. ફરીથી સતોગુણી બુદ્ધિ એ જ કે જે બુદ્ધિ શાસ્ત્ર મુજબની બુદ્ધિ હોય, જેને ખબર હોય શું કરવું છે ને શું નથી કરવું, શેમાં ભય રાખવો, શેનાથી ભય ના રાખવો, શેમાં બંધન છે, કોણ મુક્તિ આપે છે, એને ખબર છે. મુક્તિ દદાતિ ઇતિ મુકુંદ, કૃષ્ણ મુક્તિ આપી શકે છે, બીજે કે ફાફા ના મારી શકાય. બરાબર. શું કરવાનું? ભગવદ ગીતાના ક્લાસ એટેન્ડ કરાય, ખોટો બીજે કે સમય વેસ્ટ કરાય નહીં. સાત્વિક કરતા હોય, સાત્વિક બુદ્ધિ હોય તો આ જ્ઞાન મળે. પણ રજોગુણી બુદ્ધિ હોય તો કે એ ધર્મ ને અધર્મ માને, અને યોગ્ય તથા કરવા માટે અયોગ્યનો ભેદ ના કરી શકે. ગમે એમ કરીને ભાઈ પૈસા બનાવવાની વાત છે, પછી કાળા બજાર કરીને જો પૈસા બનાવવાના થાય તો અમને કોઈ વાંધો નથી. એને એનો ભેદ સમજાય નહીં કે આ વસ્તુ અયોગ્ય છે ને આ વસ્તુ યોગ્ય છે. આને ધર્મ કહેવાય ને આને અધર્મ. એને તો ખાલી પોતાની ઇન્દ્રિય કેમાં સંતુષ્ટ થાય એ જ વાત છે. હવે આ બુદ્ધિની વાત થઈ, આમાં પણ ગુણાતીત બુદ્ધિ હોય એ આ છે કે પોતાની બુદ્ધિ વાપરે, ભગવદ ગીતાનો પ્રચાર કરે, ભગવદ ગીતાના ક્લાસ, ભગવદ ગીતાના લેક્ચર, પીપીટી પ્રેઝન્ટેશન, એમાં એની બુદ્ધિ લાગે તો એ બુદ્ધિ થઈ ગઈ ગુણાતીત. સત્વગુણી, રજોગુણી, અને આ બુદ્ધિ તમોગુણી. મેં તમને ગુણાતીત. તો જે તમોગુણી બુદ્ધિ હોય એ અધર્મ ને ધર્મ માની લે, અને ધર્મ ને અધર્મ માને. અધર્મ, ગાયોની હિંસા કરવી, ગાયોને મારી અને એનું માંસ ખાવું, આનાથી જઘન્ય પાપ બીજું એક નથી. શાસ્ત્ર બહુ, ઇવન ઋગ્વેદની અંદર વર્ણન છે ગૌહત્યા વિશેનું, ઋગ્વેદમાં પણ. બરાબર. પણ હવે માણસો તમે જો, ભારત છે એ બીફ એક્સપોર્ટરમાં લગભગ બીજા ત્રીજા નંબરે લગભગ છે, હું જ્યાં સુધી બરાબર છેલ્લે જયારે મેં ડેટા જોયો હતો કે આખા વિશ્વમાં ગાયનું માંસ આપણે સૌથી વધારે મોકલનાર આપણો દેશ છે. બરાબર. બુદ્ધિ આપણી ઘોર તમોગુણમાં સરકી ગઈ છે. ખબર જ નથી પડતી કે આ ધર્મ છે અને આ ધર્મ છે. ધારો કે આતંકવાદી પોતે કરતા હોય ને એ ધર્મ લાગે. હાથમાં બંદૂક લઈને નાના નાના બાળકોને અંધાધૂંધ ફાયરિંગ કરીને મારી નાખે. શોને માટે? અમારા ધર્મ માટે. ભાઈ ધર્મ નથી. એકે ધર્મની બુકમાં આવું ખરેખર લખેલું નથી. મારી મચોડીને ઉમેરેલું છે. અને મેં તમને કીધું એમ કે જ્ઞાન પ્રોપર ચેઇનમાં ના મળે ને, એટલે વચ્ચે કોઈક એવા માણસ ઘૂસી જાય એ ચેઇનમાં કે પોતાના વિચાર એમાં એડ કરીને બધાને આપી દે. બધી જગ્યાએ આ થાય. ખાલી ત્યાં જ એવું થાય એવું નથી, બધી જગ્યાએ. સનાતન ધર્મ હોય, ક્રિશ્ચિયનિટી હોય, બરાબર, પછી મુસ્લિમ હોય, વોટેવર, બધે પ્રોપર ચેઇનમાં જે જ્ઞાન છે એ તો પ્યોર જ છે. પણ જ્યાં ચેન તૂટી ગઈ ત્યાં બધે લોચો થઈ ગયો છે. બરાબર, બધે પ્રોબ્લેમ છે. એટલે જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ ભગવાને ચોથા અધ્યાયમાં જ આપણને કહી દીધી છે. તો આ બુદ્ધિ તમોગુણી, અને આ બુદ્ધિ દ્વારા જે કર્મ થાય અને કર્મ દ્વારા સુખ મળે, અને સુખના પણ 3 પ્રકાર છે. સતોગુણમાં, રજોગુણમાં અને તમોગુણમાં 3 પ્રકારનું સુખ. સાત્વિક સુખ કેવું હોય? તો કે સારું હોય. શરૂઆતમાં કદાચ મુશ્કેલી પડે, ઝેર જેવી લાગે, પણ અંતે અમૃત સમાન હોય. નાનું બાળકને મોટું કરવું, એ ઘણા બધા મારા માતાજીઓ છે, છોકરા મોટા કરવા કેટલા અઘરા પડે. માતાજીઓએ કેટલી બધી એના માટે સ્ટ્રગલ કરી હોય બાળકને મોટું કરવામાં. બરાબર. પોતે ભીનામાં સુઈ અને બાળકને કોરામાં સુવડાવે, એને કહેવાય માં. બરાબર. ઘણી વખત પોતાને ભૂખ્યું રહેવું પડે, કારણ કે બાળકની તબિયત સારી ના હોય. રાતના ઉજાગરા થાય. સાસુ સારી હોય તો વાંધો ના આવે, નહીતર દિવસે તો કામ કરવું જ પડે. રાતનો ઉજાગરો થાય કે ના થાય, સાસુ એ જોવાને બરાબર જોઈને તરકાર કે દરકાર ના લેતી હોય. નાનું બાળક હોય ઘણી વાર આખી રાત જગાડે, તોય દિવસે તો ટાઈમે પાછું માતાજી ઉઠી જ જવું પડે. આપણે પ્રભુજી જેવું ના હોય કે રાતનો ઉજાગરો થયો જ ભાઈ હાલો હવે સુતા રહી 12 વાગ્યા સુધી નીંદર પૂરી કરી લઈ. બસ ઘણા માતાજીઓના પ્રોબ્લેમ હોય. એને તો સવારે ઉઠવાનો ટાઈમ ફિક્સ હોય, સુવાનો ટાઈમ ફિક્સ ના હોય, તો બહુ મુશ્કેલી પડે ને બાળક મોટું કરવામાં. પણ એ જ બાળક મોટું થઈ જાય, ભણી ગણીને આગળ વધે, અને પોતાનું માતા પિતાનું નામ રોશન કરે, સમાજનું નામ રોશન કરે, તો કેવું ગમે ને આપણને. વાહ, મારો દીકરો, મારો દીકરો. બધાને આપણે ઓળખાણ આપીએ, એ જોયું ઓલો મારો દીકરો કલેક્ટર, ડોક્ટર, મારો દીકરો, મારો દીકરો છે. કેવું સારું લાગે કે નહીં? શરૂઆતમાં મુશ્કેલી પડે, પછી સારું લાગે. સત્વગુણી,
સુખ છે, આ સાત્વિક સુખ છે. પણ આના કરતા પણ ઉપરનું ગુણાતીત સુખ એને કહેવાય કે સવારે ઉઠવામાં બહુ તકલીફ પડે મંગલા આરતીમાં 3:30 વાગે, પણ છતાંય નવા નવા ભક્તો ઘણા જોડાય છે. કીર્તિ માતાજીએ મંગલા આરતી ચાલુ કરી છે. કલ્પેશ પરમાર પ્રભુ ઘણા ટાઈમથી મંગલા આરતીમાં આવે છે. મુકેશ ચંદ્ર પ્રભુ, ચંદ્રિકા માતાજી લગભગ આ બેચમાંથી એમને મંગલા આરતીની શરૂઆત કરી છે. તો મને ખૂબ આનંદ થાય કોઈ લેવલ 1 માં આવીને મંગલા આરતી ચાલુ કરી દે ને, તો તમે લોકો ખૂબ સુકૃત્યવાન હોય તો જ આ વસ્તુ પોસિબલ બનતી હોય છે, નહીંતર શક્ય નથી. પણ હા, એની કન્ટિન્યુટી જાળવી રાખજો, કારણ કે આજે તો અધ્યાય પૂરો થઈ જશે, કાલ સવારે આપણે મળીશું નહીં, અને છેક મળીશું આપણે 1 એપ્રિલે. આ ફેબ્રુઆરી અને માર્ચ આટલો મોટો ગેપ આપણી વચ્ચે સત્સંગનો પડવાનો છે. બરાબર. અમારા બીજા ક્લાસ ચાલતા રહેવાના છે આવતીકાલથી. બરાબર. ભાગવતમમાં હું બરાબર જોઈન કરવાનો છું રોજ સવારે 7 થી 8. તમે લોકો ભાગવતમમાં આવજો, સાથે મળીને આપણે ભાગવતમ સાંભળશું. એના સિવાય તમારું લેવલ 2 સવારે 6 વાગે ચાલુ થઈ ગયું છે. તો લેવલ 2 માં ન જોઈન કર્યું, જોઈન કરીને આવતીકાલે 6 વાગે લેવલ 2 માં હાજર થઈ જજો. સાંજે 4 વાગ્યાની બેચ બીજી લેવલ એ. પણ એક વસ્તુ યાદ રાખજો કે જો ક્લાસ છૂટી ગયા, ભગવદ્ ગીતાનું જ્ઞાન છૂટી ગયું, એટલે માયાનો પંજો ચાલુ. તમને એમ થાય કે ના, મારી મંગલા આરતી થઈ ગઈ છે, બસ પ્રભુજીના લેક્ચર સાંભળી લીધા છે, બસ આપણામાં તો આત્મા સાક્ષાત્કાર થઈ ગયો છે, હવે આપને કોઈ ડગાવી શકે નહીં, પૂરું. એક બેચ આપણા માટે કાફી છે, આપને કોઈ ડગાવી શકે નહીં. આવો જો કોઈને ફાકો હોય તો કાઢી નાખજો. 10 વખત ભગવદ્ ગીતા વાંચીને 50 વખત ક્લાસ એટેન્ડ કર્યા પછી પણ જ્યારે ડીઓટી એસોસિએશન છૂટ્યું, માયાનો પંજો પડ્યો, પેલાના બધા અવગુણો પાછા આવી જશે. બધા જ કામ, ક્રોધ, લોભ, મોહ, વ્યસન, ધીમે ધીમે બધું. માયા બહુ પ્રબળ છે. માયાને બિલકુલ ગમતું નથી કે તમે એના આશ્રયથી કૃષ્ણના શરણમાં જાઓ. એ માયાને ગમતું નથી. માયા એનો એક પણ ગ્રાહક તૂટે એમાં એને રાજી નથી. એટલે એની પબ્લિસિટી જોરદાર છે માયાની. આજુબાજુમાં જો ઘરની બહાર નીકળો, માયાનું પ્રલોભન એટલું બધું છે ને, તમે જ્યાં કઈ બેનર જોશો, ટીવીમાં જો, મોબાઈલમાં જો, એડમાં જો, મોલમાં જાઓ, મૂવીમાં જાઓ, રેસ્ટોરન્ટમાં જાઓ, એવા બધા પોસ્ટરો બધા એવા છે ને, પોસ્ટરો જો, ખાવાની વસ્તુઓ જો, માયાનો પ્રચાર જોરદાર. અને સામે ભગવાનનો પ્રચાર કળિયુગમાં. આ તો ઇસ્કોન છે કે શેરીઓ ગલીઓમાં હરે કૃષ્ણ કીર્તન કરવા નીકળે છે. બરાબર. બાકી કેટલો પ્રચાર? માયાના પ્રચાર કરતા તો ઓછો ને. એટલે માયા બહુ પ્રબળ છે. આનાથી ડર રાખજો અને ક્લાસ જરૂર એટેન્ડ કરજો. લેવલ 2 અને ભાગવતમ એવરીડે સવારે હોય જ છે 7 વાગે. બરાબર. લગભગ કઈક એવા સંજોગો આવે તો જ, બાકી વિધાઉટ ફેલ ભાગવતમ રોજ ચાલુ હોય છે 7 વાગે, 7 થી 8 ભાગવતમ. બરાબર. તો તમે લોકો જોઈન કરજો. બાકી ભક્તિ છૂટી જશે. બરાબર. જે લોકોની નવી ચાલુ થઈ છે, ભક્તિને ચાલુ કરવી બહુ સહેલી છે અને બંધ કરવી એના કરતા સહેલી છે. અઘરું એક જ છે, કન્ટિન્યુ ચાલુ રાખવું. 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ. મને એવા ભક્તો નો આશ્રય મળ્યો છે, એમના ચરણ કમળની સેવા કરવાનો મોકો મળ્યો છે, પ્રભુપાદના શિષ્યોનો, કે જે 50 વર્ષથી મંગલા આરતી કરી રહ્યા છે. 50 વર્ષથી મંગલા આરતી, 60 વર્ષથી મંગલા આરતી, 60 વર્ષથી વિધાઉટ ફેલ પ્રચાર, 60 વર્ષથી વિધાઉટ ફેલ રોજ બુક ડિસ્ટ્રીબ્યુશન એવરી ડે. એમનું સાનિધ્ય પ્રાપ્ત. ત્યારે આપણને એમ થાય આ ભક્તિ કહેવાય. આપણે તો હું 1 વર્ષ 2 વર્ષ એમાં ક્યારેક મન ડગમગતું હોય, હવે બહુ થઈ ગયું, ઓવરડોઝ થઈ ગયો. બરાબર. એટલે સંગ છોડતા નહીં. બરાબર. કારણ કે તો જ તમને ગુણાતીત સુખનો અનુભવ થશે. આજે સાત્વિક, પણ ગુણાતીત સુખ શરૂઆતમાં અઘરું લાગે. મંગલા આરતી ને રોજ ક્લાસ ને નોટ બનાવીને અઘરું લાગે, પણ એકવાર આનો ટેસ્ટ લાગી ગયો ને, પછી આ જગતના બધા સુખ તમને ફીકા લાગવાના છે. ઓકે. એના પછી આવે રજોગુણી સુખ. એ કેવું હોય તો કે શરૂઆતમાં તો અમૃત જેવું લાગે, પણ પછી ઝેર જેવું લાગે. પ્રભુપાદ તાત્પર્યમાં છે, અત્યારના સ્ત્રી પુરુષના સંબંધો આના જેવા છે. શરૂઆતમાં બહુ મજા આવે. હું તારા વગર ના જીવું, તું મારા વગર ના જીવી શકે, હું ખાધું છે, ક્યાં ગઈ હતી ને. બરાબર. આખો દી ફોનમાં વાત ચાલુ હોય તો ખબર નહીં 24 કલાકમાંથી 26 કલાક એની વાત ચાલુ હોય. બરાબર. ખબર નહીં 24 કલાકની 26 કલાક હોય નહીં, પણ હું તમને ખાલી સમજાવું છું કે એની પાસે 1 મિનિટનો બીજો સમય ન હોય. સામે હવે તો કઈ ઉપાધિ નથી રિચાર્જ કરવાની. એક રિચાર્જ કરો, કોલિંગ તો ફ્રી છે, મફત વાતો કરવાની. બરાબર. તો એટલી બધી વાતો હોય, અને જેવા લગ્ન થઈ જાય ને
ખબર નહીં વાતો ક્યાં પૂરી થઈ જતી છે, વિક્રમી પ્રભુ. બરાબર, ખબર ના પડે. પેલા બહુ બધી વાતો થાય, લગ્ન પછી આવી પ્રભુ આ બધી વાતો ક્યાંક ગાયબ થઈ જાય અચાનક જ. કારણ કે પછી ખબર પડે આ ખાલી વાતો કરી હાલે એવું છે નહીં. આમાં તો ભરણ પોષણ કરવાનું હોય, આમાં શોપિંગ કરાવવાની હોય, આમ બજારમાં લઈ જવાનું, ખાલી કઈ ફોન કરે હાલે એવું નથી. રવિવાર આવ્યો નથી ને હાલો ક્યાં ફરવા જવાનું છે. શનિવારે જ આપણને ટેન્શન આવવા માંડે કે કાલ કે ક્યાં જવું છે, કયા મોલમાં, કયા મૂવીમાં, કયા રેસ્ટોરન્ટમાં. બરાબર, પેલાથી બાનું કાઢીને રાખવું પડે, મને શરદી થઈ ગઈ છે ને તાવ આવી ગયો છે ને માથું દુખે છે, તો માંડ રવિવારે તમને શાંતિ મળે ઘરે. બરાબર, તો આ કઈ સહેલું નથી. બરાબર, એમાં પછી વિચારો મેચ ના થાય એટલે પેલા કે હું તારા વગર જીવી ના હાકું, પછી કે આઈ કાન્ટ લીવ, બરાબર, આઈ કાન્ટ લીવ વિધાઉટ, પછી આઈ વિલ કિલ યુ. બરાબર, આ બધા રજોગુણ. કારણ કે મેં તમને આની પેલા વાત કરી હતી, લગ્ન જીવન પેલાનું, લગ્ન જીવન અત્યારનું. કારણ કે પેલાના લગ્ન જીવન સંબંધો સત્વગુણ બેઝ હતા, તો ટકતા હતા, એકાબીજાનું કેવાય માન સન્માન જળવાતું, માતા પિતાનું માન સન્માન જળવ. અત્યારના જે સંબંધો રજોગુણ બેઝ થઈ ગયા છે, ખાલી બહારનો સ્કિન નો ગ્લો જોઈને ચાલે. એટલે તો આપણા બધા પાર્લર વાલે છે બધા ધમધમાટ. બરાબર, તો રજોગુણ બેઝ થઈ ગયા સંબંધો, બહુ લાંબા ટકતા નથી. ટકે તો એ ખોખલા સંબંધો હોય છે. અને એના પછી તામસિક, તમોગુણી. તમોગુણી શું કેવું હોય તો કે પેલા ઝેર જેવું, વચ્ચે ઝેર જેવું અને અંતે ઝેર જેવું. સુખ શોધે દારૂ પીવામાં, પીવામાં કડવું, પચે તો આંતરડામાં જઈને લીવર બગાડી નાખે તો દવા પીવાની કડવી, અને છેલ્લે લીવર ફેલ થઈને મરી જવાનું, નાકમાં કાનમાં નળિયું નાખે એ મરવું કડવું. એટલે શરૂઆતે ઝેર, મધ્ય ઝેર ને અંતે ઝેર, અંત સુધી ભ્રમણા. એમાં એ સુખ ની શોધ કરે. ડ્રગ્સ, દારૂ, નિંદ્રા, આળસ, પ્રમાદ, આ બધું તામસિક સુખ કહેવાય છે. બરાબર, અને હવે આ બધી ચર્ચા પછી ભગવાન વર્ણની વાત કરે છે. બરાબર, કારણ કે આ ચારે ચાર વર્ણમાં આ બધી વસ્તુ જોવા મળે છે. આગળ આપણે ચર્ચા થઈ તે, અને આગળ ભગવાન એક શ્લોક તો આપી દીધો હતો, ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસઃ. પણ ત્યાં ભગવાને ખાલી એટલું કીધું ગુણ કર્મ વિભાગસઃ, કે ભાઈ બ્રાહ્મણ હોય એ ગુણથી હોય, ક્ષત્રિય છે ગુણથી હોય. એવું નહીં બ્રાહ્મણ નો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયો નો દીકરો ક્ષત્રિય, એવું ન હોય. ક્ષત્રિય નો દીકરો હોય અને એ વેદો વાંચતો હોય, સરસ રીતના ગુરુ શિષ્ય પરંપરામાં આવીને દીક્ષા લીધી હોય, ઉપનયન સંસ્કાર થયો હોય, તો એ ક્ષત્રિય નો દીકરો છે, બ્રાહ્મણ છે. અને કોઈ બ્રાહ્મણ નો દીકરો છે અને જો એની અંદર નિડરતા હોય, સુરવીરતા હોય અને બીજાનું રક્ષણ કરી શકે એવો હોય, તો એ ક્ષત્રિય છે. ભગવાન પરશુરામનો જન્મ થયો તો બ્રાહ્મણ ઋષિ ત્યાં, પણ એનામાં ક્વોલિટી ક્ષત્રિયની હતી. ઘણા બધા ભૂદેવો છે, એ પરશુરામ જયંતિ હોય ત્યારે એ ભૂદેવો બધા બ્રાહ્મણો હાથમાં તલવાર ને ભાલા લઈ અને પ્રોસેસન કાઢતા હોય છે. પણ એને ખબર નથી કે પરશુરામ છે એ તો ક્ષત્રિયનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, નહીં કે બ્રાહ્મણત્વનું. બ્રાહ્મણનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? તમે એને ફોલો કરો ને. તમે બ્રાહ્મણ છો, તમારો જન્મ બ્રાહ્મણમાં થયો છે. કારણ કે બ્રાહ્મણ તો એને કહેવાય કે જેનામાં સમો દમસ તપસ શોચમ શાંતિર આર્જવમ એવ ચ, કે જેમાં શાંતિ પ્રિયતા હોય, હાથમાં તલવાર ભાલા હોય, બ્રાહ્મણ ના કહેવાય. ગુરુ દ્રોણનું વધ થયું મહાભારતની અંદર, કારણ શું? તો કે એના ધર્મનો ત્યાગ કર્યો. એનો ધર્મ શું હતો? બ્રાહ્મણ. એ બીજાને વિદ્યા શીખડાવી શકે, પણ હાથમાં શસ્ત્ર લઈને યુદ્ધ ભૂમિ ઉપર બ્રાહ્મણ ના ઉભા રહે, એ એનો ધર્મ નથી. પણ પ્રોબ્લેમ એ થયો પુત્ર મોહ. પુત્ર મોહના કારણે પોતાનું નિયત કર્તવ્ય કર્મો છોડીને બીજાના કર્તવ્યની કોપી કરવાના કારણે, બરાબર, એનો વધ થયો ગુરુ દ્રોણનો. બરાબર, એટલે કોપી નથી કરવાનું. આ આજકાલને ખબર નથી. તો શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ હોય, એનામાં તપ હોય. બ્રાહ્મણ કોને કહેવાય? તપસ્વી હોય. અલગ અલગ વ્રત, ઉપવાસ, અનુષ્ઠાનો ચાલુ હોય. બ્રાહ્મણ ઉઠે સવારમાં 3 વાગે. આજકાલ જોવા જઈએ તો 2:30 વાગે તો સુતા હોય, 2 વાગે. ઉઠે ક્યાંથી 3 વાગે? બરાબર. તપ, પવિત્રતા. બ્રાહ્મણો દિવસમાં પેલાના ઘણા બધા મારા વાલા ભૂદેવ છે, બરાબર. તમે જોવો ને, તમારી 1-2 પેઢી ઉપરના તમારા દાદા હોય અને તમારા બા દાદા નાનીમાં હોય, તમે એને પૂછો ને કે તમારા ઘરમાં કોઈ બહારની વ્યક્તિ આવે અને બેસે ને, તમે એ વ્યક્તિ બહાર જઈને ઓછાળે બદલાવી નાખે, એ તરત ધોવામાં નાખી દે, વાસણો બધા ધોઈ નાખે. અને અમુક જે એવી વ્યક્તિ હોય એના વાસણો તો એ બીજી વાર રીયુઝ જ ના કરે, જવા દે. શું કહો મીરા માતાજી? બરાબર ને? આપણા તમારા જે કઈ વડવાઓ
કેટલું બધું એ લોકો શુદ્ધતાનું ધ્યાન રાખતા, એમ એટલી બધી પવિત્રતા. બરાબર. એ વોશરૂમ જાય, ટોયલેટ જાય તો સ્નાન કરે. જેટલી વાર બરાબર, હું એવા બ્રાહ્મણોને ઓળખું છું, જેટલી વાર ટોયલેટ જાય ને તો એ સ્નાન કરીને જ બહાર નીકળે. ટોયલેટમાં જે ટુવાલ લઈને જ ભેગો જાય. વોશરૂમ ગયા એટલે સ્નાન કરીને બહાર નીકળવાનું, વોશરૂમ ગયા સ્નાન કરી. એટલી બધી પવિત્રતા હોય. પોતાનું જપ હોય, તપ હોય, તિલક હોય, શિખા હોય, જનેવું ધારણ હોય. આજકાલના બ્રાહ્મણો જનેવું નથી રાખતા. મેં એવા બ્રાહ્મણ જોઈએ ના, જનેવુંમાં કે એલર્જી થાય છે. બરાબર, કે દોરો હોય ને કે અંદર લાગે, કે જનેવું બંધ, શિખા બંધ. શિખા નહીં, કે એની જરૂર નથી, આઉટડેટેડ થઈ ગયું. તિલક નહીં. અરે ભાઈ, શિખા નથી, તિલક નથી, જનેવું નથી, બ્રાહ્મણના ગુણ નથી, તો તમે કઈ રીતના કહો કે હું બ્રાહ્મણ છું? ભગવાને એ તો કીધું છે, ગુણ કર્મ વિભાગ છે. તમારામાં ગુણ હોવા જોઈએ, તમારા એવા કર્મ હોવા જોઈએ, તમે ત્યાં બ્રાહ્મણ તરીકે તમે ઓળખાવ. શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સહન શક્તિ હોય, સત્યનિષ્ઠ હોય બ્રાહ્મણ, અને જ્ઞાન, વિજ્ઞાન અને ધાર્મિકતા બ્રાહ્મણ ની અંદર હોય. બીજાને આપી શકવો જોઈએ. જ્ઞાન આપે, વિજ્ઞાન આપે, ધાર્મિક, આના સ્વાભાવિક ગુણો. બરાબર. કોઈ વ્યક્તિ છે, ક્ષત્રિય છે. ક્ષત્રિય કોને કહેવાય? વીરતા હોય, શક્તિ, સંકલ્પ, દક્ષતા હોય. બરાબર. એને યુદ્ધમાં ધૈર્ય, ઉદાર નેતૃત્વ. ભારત ભૂમિ ઉપર એવા એવા ક્ષત્રિયો થયા છે, સામે કદાચ લાખોનું કદાચ ટોળું હોય ને, તો એકલા હાથે સામે છાતીએ ઉભા હોય છે ને. બરાબર. મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, આ બધા ક્ષત્રિયો કે ધર્મના કાજે, બરાબર, કે પોતાનો પરિવાર, ઘર, અરે પોતાના આખા આખા રાજ્ય હોમી દીધા છે. તમારા ને મારાથી 100 વારનું મકાન ના આપી શકાય, અને એ લોકોએ આખા આખી સલ્તનત કહેવાય, આખે આખા પોતાના, બરાબર, રાજ્ય રજવાડા આપી દીધા છે. બરાબર. દેશ કાજે. આ બધા સાચા સુરવીરો કહેવાય, કારણ કે એનામાં એ હતું લોહી, ઉકળતું લોહી, વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, ધૈર્ય, ઉદારતા, નેતૃત્વ. હવે આજકાલ તો થાર લઈને નીકળવાનું, બધા કાચ કાળા કરાવવાના, પાછળ આમ 2 તલવાર આમ રાખવાની, અને એની ઉપર લખવાનું, પછી નીચે લખવાનું મોટા અક્ષરે ક્ષત્રિય. બરાબર. હરામ બરોબર. જો ક્યાંય એવું લાગે કે અધર્મનું ક્યાંય થતું હોય, ધારો કે કોઈ માતાની છેડતી થતી હોય, હરામ બરોબર જો ગાડીની બ્રેક લાગે ત્યાં, કે ભાઈ કોણ છે? હું ક્ષત્રિય છું. એકલા, બરાબર, હોય એટલા આવી જાવ સામે છાતીએ, કોઈ અડતા નહીં. આના કરતા તો પેલાના ઓલા બારવટિયા હતા ને, એ બારવટિયા હારા હતા. તમને નામ તો સાંભળ્યું હશે. બરાબર. અમુક એ ટાઈપના ડાકુ હતા એ કાઠિયાવાડમાં ને એમાં. બરાબર. એ ભલે બીજાની માલ સંપત્તિ ને બધું લૂંટતા, પણ જ્યારે એવું કઈ લાગે, કોઈ બેનું દીકરીઓને કોઈ હેરાન કરે ને, એકલો ઉભો રહી જાય તલવાર લઈને. બરાબર. એ બધા ક્ષત્રિય. બરાબર. અને આગળ કૃષિ, ગૌરક્ષા અને વેપાર, આ સ્વાભાવિક કર્મ છે કોના? વૈશ્યોના. અને શ્રમ અને બીજાની સેવા કરવી, આ શૂદ્રના. હવે આ જે ચારે ચાર રહ્યા, હવે આમ આપણે વાત કરીએ તો એમ થાય કે આ ભગવાને જ્ઞાતિ જાતિના ભેદભાવ આપ્યા છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આ જ્ઞાતિ જાતિનો ભેદભાવ નથી. બરાબર સમજો. આ આપણી અંદર રહેલા ગુણ મુજબ આપણે કઈ રીતના કર્મ કરી શકીએ. તમારા બાળકની અંદર ગુણ મુજબ તમે એને કઈ બાજુ એને વાળશો, તમે એને ક્ષત્રિય બનાવશો તો એ મુજબનું એજ્યુકેશન આપશો. આજકાલ તો આપણે કોપી જ કરીએ, ભાઈ બાજુવાળાના છોકરાને 12માં ટકા સારા એવા ડોક્ટર બન્યો, ધ્યાન રાખજે તારે ડોક્ટર જ બનવાનું છે, પણ તમારા છોકરામાં ક્વોલિટી જો કે એનામાં છે ડોક્ટર બનવાની લાયકાત, કે સારો સ્પોર્ટ્સમેન બની શકે એમ છે, તો એને એ બનાવો ને ભાઈ. બધાને ડોક્ટર જ બનાવવા છે. જ્યાં જો શું કરશો તમે? શેરીએ ગલીએ ડોક્ટર છે આજે. શું કરવાનું? છેલ્લે એવી એવી ડોક્ટરની એવી હાલત થવાની કે રેકડી લઈને નીકળવું પડશે. કોઈને તાવ, શરદી, ઉધરસ હોય તો બોલો, આવી હાલત થાવ. એટલા ડોક્ટરો બહાર પડે દર વર્ષે ભારતની અંદર, તમને ખબર છે? આયુર્વેદના, હોમિયોપેથીના, MBBS ના એટલા ડોક્ટરો દર વર્ષે બહાર પડે. શેરીએ ગલીએ ડોક્ટરોના દવાખાના હોવાના. શું કરવાનું? કોપી જ કરવાની. તમારા બાળકમાં ક્વોલિટી જો શું, બરાબર, ડોક્ટરની ક્વોલિટી હોય, તમને એવું લાગે ભણે એવું હોય, 12માં ટકા ના હોય, ટકા માન બધું ભેગું કરીને 58% આવ્યો હોય, તો કે રશિયા મોકલવો છે, ત્યાં ડોક્ટર બનાવવો છે. હવે રશિયામાં ડોક્ટર બનીને આવે, પોતાના ટકા હોય 58, એના ટકામાં ઘૂસે એવું જ્ઞાન ન હોય, ત્યારે તો 58 આવ્યા હોય. બરાબર. પછી એના ટકામાં MBBS નું જ્ઞાન ક્યાંથી ઘૂસવાનું? પછી એવા લોકો ડોક્ટર બનીને આવે, પછી તમારા ખિસ્સા કાપે અહીંયા આવીને. પછી આપણે એમ કે બધા ડોક્ટરો આવા જ છે. બધા આવા ન હોય. 58%માં બરાબર MBBS કર્યું હોય, અને રશિયામાં 2 કરોડ રૂપિયા દઈને ભણીને આવ્યો હોય, 2 કરોડ રૂપિયા કાઢવાના કોની પાસેથી? તમારી પાસેથી. બરાબર. પછી કહેવાય આ બધી હોય ને મલ્ટીનેશનલ કંપનીની જેમ હોસ્પિટલો બની છે, જેમાં ટાર્ગેટ આપે કે દર મહિને 50 ઓપરેશન તો તમારે લાવવાના જ.
ટાર્ગેટ હોય તમને ખબર છે? આ મોટી મોટી જે હોસ્પિટલ હોય ડોક્ટર ટાર્ગેટ આપે છે. તમને આશ્ચર્ય થશે, નથી ખબર? ડોક્ટરોને ટાર્ગેટ આપે આ જે મોટી મોટી હોસ્પિટલો હોય 50 ઓપરેશન તો થવા જોઈએ, દર મહિનાના 1000 દર્દી તમારામાં આવવા જોઈએ, નહીં તો તમારો પગાર કપાઈ જશે. બરાબર. હમણાં એક આખો હું અમારું મેડિકલ બુલેટિન જોતો હતો, તો હાર્ટની 45% સર્જરી ફેક કરવામાં આવે, હૃદયની 45% ઓપરેશનો ખોટા કરવામાં આવે, જરૂર જ ના હોય, કારણ કે ટાર્ગેટ પૂરો કરવાનો હોય. આવું ઘણું બધું છે, એ ચર્ચાની વાત પછી કરીશું. પણ મૂળ મુદ્દો કે આપણે બધાનો જ આમાં કહેવાય સિંહ ફાળો છે, તમારો ને મારો, એમાં કોઈનો વાંક નથી, કારણ કે આપણે વર્ણાશ્રમ ધર્મ ભૂલી ગયા. બરાબર. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આપણી અંદર જે ક્વોલિટી હોય અને ચારે ચાર બધી જગ્યાએ મળે. અમેરિકામાં જાવ તો ન્યાય મળે. અમેરિકામાં જે જ્ઞાન આપનારા બ્રાહ્મણ, બરાબર. પછી ક્ષત્રિય, એડમિનિસ્ટ્રેટિવ પ્રોફાઇલ છે, ક્ષત્રિયની પ્રોફાઇલ છે. આર્મી ના હોય અમેરિકામાં, હોય ને તો ક્ષત્રિય, બરાબર. પછી ત્યાં વૈશ્ય, બિઝનેસમેન ના હોય અમેરિકામાં, તો એ વૈશ્ય. અને શૂદ્ર, બીજાની સેવા કરવા વાળા શૂદ્ર કહેવાય. તો હવે બ્રાહ્મણનો દીકરો હોય અને ગવર્મેન્ટ નોકરી કરતો હોય તો એને બ્રાહ્મણ કહેવાય કે શું કહેવાય? બ્રાહ્મણ કહેવાય, ક્ષત્રિય કહેવાય, વૈશ્ય કહેવાય, શૂદ્ર કહેવાય? શું કહેવાય? શુદ્ર. શૂદ્ર કહેવાય. બ્રાહ્મણનો દીકરો હોય 2 લાખનો પગારદાર હોય ને ગવર્મેન્ટ જોબ કરતો હોય તો શૂદ્ર જ કહેવાય, કારણ કે બીજાની સેવા છે. પછી તમે ગૂગલના સીઈઓ બની જાવ ને, તમે બ્રાહ્મણ હોય, તમારું પેકેજ કદાચ અબજો રૂપિયામાં હોય ને તો તમે શૂદ્ર જ છો, કારણ કે તમારા કર્મ શૂદ્રના છે. ભગવાન આ વસ્તુ સમજાવવા માંગી રહ્યા છે. જાતિ જ્ઞાતિનો કોઈ ભેદભાવ નથી. બરાબર. તો ચારેય વર્ણમાંથી કોણ ભગવાનને પ્રાપ્ત કરે? ખાલી બ્રાહ્મણ? તો કે એવું કાંઈ નથી. જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે કૃષ્ણ, સર્વવ્યાપી જે છે ભગવાન કૃષ્ણ, વિષ્ણુ, બરાબર. આ ભગવાનની કોઈ ઉપાસના કરે તો એ ગમે તે વર્ણમાં હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શૂદ્ર હોય, એ પૂર્ણતાને પ્રાપ્ત કરે છે. કોપી કરવાની જરૂર નથી, કોપી કરવાની જરૂર નથી. જે વર્ણમાં હોય એમાં કામ કરો અને કૃષ્ણને અર્પણ કરો અને પેરેલલ ભક્તિ કરતા જાઓ. ધીમે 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 પૂર્ણતાને પ્રાપ્ત કરશો, કોપી નહીં. એટલે ભગવાન આયા 47મા શ્લોકમાં કીધું કે કોઈના સ્વધર્મરૂપ કર્મને સ્વીકારી અને એને કરવો ને એના કરતા આપણું જે કર્મ કરવું વધારે સારું, કોઈને કોપી નહીં કરવાની. બરાબર. પછી ભલે આપણું કર્મ કરવામાં સતયુગ શરૂઆતમાં લાગે ને, કાંઈ વાંધો નહીં. સ્વભાવ પ્રમાણેનું જે કર્મ હોય ને પાપથી પ્રભાવિત થતું નથી, કોપી કરવી નહીં. અને આ પ્રમાણે જે કર્મ કરે અને સાથે સાથે ભક્તિ કરે અને જે દિવ્ય અવસ્થામાં સ્થિત થાય તો પરમ બ્રહ્મની એને અનુભૂતિ થાય અને પૂર્ણપણે આનંદમય બને. કદાપી શોક કરતો નથી. ઇસ્કોનની અંદર તમે જુઓ, એટલે આપણે પ્રભુપાદ અમેરિકાથી આવ્યા ને ભારતમાં ઘણા બધાએ વિરોધ કર્યો, કારણ કે પ્રભુપાદે ઘણા બધાને જનેવું આપી. કારણ કે એકોર્ડિંગ ટુ ભગવદ્ ગીતા તો બ્રાહ્મણ એને કહેવાય કે જેનામાં બ્રાહ્મણત્વની ક્વોલિટી હોય, એને ઉપનયન સંસ્કાર થાય. આ આપણું વેદ કહે છે. પણ હવે આવું થાય તો કહેવાતા અમુક બ્રાહ્મણો છે એને તકલીફ પડે ભારતમાં. નહીં, બ્રાહ્મણ તો અમે જ છીએ ભાઈ, બીજા કોઈ બ્રાહ્મણ નહીં. મેં કીધું એમ, ક્વોલિટી ના હોય તો કઈ નહીં, અમે જ બ્રાહ્મણ છીએ. તો આ બધાને પ્રોબ્લેમ પડ્યો, વિદ્વાનોને, બ્રાહ્મણોને. બરાબર. એટલા બધા, એટલે ઘણા બધા બ્રાહ્મણો છે એને ઇસ્કોન સાથે એટલે વાંધો છે કે ઇસ્કોનમાં જનેવું આપવામાં આવે. પેલી દીક્ષા થાય હરિનામ દીક્ષા થાય. મારી દીક્ષા થઈ પેલી તો હરિનામ દીક્ષા થઈ કે મને ગુરુનો આશ્રય મળે, શરણ મળે, ગુરુ કૃપા મળે, જેથી હું નામ જપ સારા કરી શકું. આ નામ જપ કરતા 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 તમે જે આગલો શ્લોક જોયો, સમોદમસ્તપ શોચમ, આ વાળી ક્વોલિટી જો મારામાં આવે તો હું એપ્લાય કરી શકું સેકન્ડ ઇનિશિયેશન એટલે બ્રાહ્મણ દીક્ષા માટે. ત્યારે મારું ઇન્ટરવ્યુ લેવામાં આવે, બરાબર, ઘણું બધું જોવામાં આવે, બરાબર, મારા ઉપર ઘણી બધી વોચ રાખવામાં આવે, બરાબર. મતલબ આપણા ઉપરના ભક્તો આપણી સાધના ચેક કરે. વોચ મતલબ સાધના જોવે, ભાઈ આ કે છે તો આ કરે તો છે ને. અને આ બધાના અંતે, ઇન્ટરવ્યુના અંતે મને બ્રાહ્મણ દીક્ષા આપવામાં આવે ત્યારે મને જનેવું મળે અને ત્યારે મને ગાયત્રી પ્રાપ્ત થાય અને પછી હું ગાયત્રી કરી શકું. ત્યાં સુધી તમે ઇસ્કોનમાં ગાયત્રી કરી શકતા નથી. આ આપણી ઓરિજિનલ પેટર્ન છે જે વૈદિક છે, જે ઇસ્કોનની અંદર ફોલો થાય છે. હવે આ બધું કર્યું અને ઘણા બધા પેટમાં દુખાવો પડ્યો, બરાબર. તો જ્યારે તો ઇસ્કોનમાં આપણે વાત કરીએ કે બધા છે, ઇવન મુસ્લિમો પણ છે. હિન્દુની તો વાત જ જવા દે, હિન્દુમાં તો બધા, એમાં કોઈ દલિત હોય, હરિજન હોય, જાતિ જ્ઞાતિનો કોઈ ભેદભાવ છે જ નહીં. ઇસ્કોનમાં કોઈ જ તમને પૂછવાનું જ નથી તમે કઈ જાતિના છો. અમને એટલાથી જ મતલબ છે કે તમે હરિનામ લ્યો છો,
તમે નિયમનું પાલન કરો છો, બસ વાત પૂરી થઈ ગઈ. મતલબ તમે વૈષ્ણવ બનવા માટે ઈચ્છિત છો. અમને એની યાર લેવા દેવા જ નથી કે તમે બ્રાહ્મણ છો, કે તમે પટેલ છો, કે તમે હરિજન છો, કે તમે દલિત છો. તમારામાં કદાચ તમે પટેલ હોય પણ તમારામાં ક્વોલિટી શુદ્રની હોય તો અમે તમારે ત્યાં જમવાના નથી, બરાબર. અને જો તમે દલિત હોય પણ તમે પરમ વૈષ્ણવ બની ગયા છો આખું ઘર, તો ભરપેટ તમારે ત્યાં બધા ભક્તો પ્રસાદ લેવાના છે, કારણ કે આ શાસ્ત્રમાં કીધું છે. ઓકે, તો આ અવસ્થામાં રે, બરાબર, કોઈ પણ હોય, બરાબર, જાતિ ગમે તે, પણ એ આ દિવ્ય અવસ્થા પ્રાપ્ત કરી શકે છે અને પૂર્ણપણે આનંદમય, કદાપી શોક કરતો નથી, કસાયની કામના પણ કરતો નથી, જીવ માત્ર પ્રતિ સંભાવ અને મારી શુદ્ધ ભક્તિને પામે છે. તો હવે ભગવાનને કોણ જાણી શકે? ભક્ત્યા મામ અભિજાનાતિ, માત્ર કેવળ ભક્તિ દ્વારા મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણી શકાશે. અને આવી ભક્તિ વડે વ્યક્તિ મારા ધામ વૈકુંઠમાં પ્રવેશ કરી શકે છે. ફરીથી ભગવાને એકવાર આપણને રિવાઇન્ડ કરાવ્યું કે ભક્તિ દ્વારા કૃષ્ણને જાણી શકાય છે. તો ભક્તિ કેવી? ઉપરછલી? ઉપરછલી નહીં. મધમાખીને મધ પીવું હોય તો ઢાંકણું ખોલવું પડશે. એમ તમારે પણ ભગવદ્ ગીતાનું ઢાંકણું ખોલો, અંદર એક પછી એક પેજ ફેરવો, બરાબર, કવર ટુ કવર વાંચવો, 1 વાર 2 વાર 3 વાર 4 વાર, એક પછી એક ક્લાસ તમે એટેન્ડ કરો. અને પછી જ્યારે તમારામાં એ યોગ્યતા પ્રાપ્ત થશે, લાયકાત પ્રાપ્ત થશે અને ભક્તિ નામની ટિકિટ તમને મળશે, એ ટિકિટ દ્વારા તમને વૈકુંઠમાં એન્ટ્રી મળશે. ત્યાં કોઈ જ્ઞાતિ જાતિનું તમને પૂછવાનું છે નહીં. ભક્તિ હશે તો તમને વૈકુંઠ મળશે. મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્ય કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન ધામ, મારા અવિનાશી ધામને પામે. કોઈ પણ વર્ણમાં હોય પણ ભગવાનના શરણમાં હોય અને પછી તમને એવું લાગે કે બીજી છે, ધારો કે ઇસ્કોનના ભક્તો ઘણા બધા છે જે ગૃહસ્થ છે, બરાબર, તમારી જેમ અમે લોકો પણ કામ કરીએ છીએ ને, બરાબર. તો તમે કદાચ ઇસ્કોનના ભક્તોને મળો તો તમને એમ થાય કે ભાઈ આ કામ કરે ને હું કામ કરું, કારણ કે આપણને તો શું, એવું ભક્ત એટલે શું હોય તો કે બધું છોડીને ભક્તિ થાય. એવું નથી હોતું. ભગવાન એ શું કહે છે કે મારા રક્ષણમાં હોય અને મારો શુદ્ધ ભક્ત હોય અને એ બધા પ્રકારનો ભલે કાર્ય કરતો હોય, તમને એવું લાગે પણ એ કાર્યો બધા કોના માટે થાય છે? સેન્ટરમાં કોણ છે? કૃષ્ણ. પૈસા કમાશે તો પણ ક્યાં અલ્ટિમેટલી ઇન્વેસ્ટ થશે? તો કે ભગવાનના ઉત્સવોમાં, બરાબર, ભગવાનની સેવામાં કઈ ને કઈ નો યોગદાન હશે. ભલે નાનું હોય, કોઈનું નાનું હોય, કોઈનું મોટું હોય, પણ અલ્ટિમેટલી એની ઈચ્છા હોય, કામના હોય, બરાબર કે નહીં, હું કૃષ્ણને કેમ પ્રસન્ન કરું. તેથી એ અવિનાશી ધામને પામે છે. અને ભગવાન કહે છે જો તું મારામાં ચિત્તવાળો થઈશ ને અને મારી કૃપાથી બધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. ભગવાન કહે છે જો આપણે આવું કરીશું તો આ બધ જીવનના બધા વિઘ્નોને ઓળંગી જવાના. અને મિથ્યા અહંકાર આપણે રાખીશું, નહીં મને ભગવદ્ ગીતામાં વિશ્વાસ નથી, તો ભગવાન કે આવી ચેતનામાં તું કાર્ય કરીશ તો પછી મારી વાત નહીં સાંભળે તો તું નષ્ટ થઈ જઈશ. ભગવાન ચેતવણી આપે છે, બરાબર, આપણને વોર્નિંગ આપે છે, કારણ કે ઈચ્છતા નથી કે આપણી અધોગતિ થાય. કૃષ્ણ ઈચ્છતા નથી કે તમે નીચલી યોનિમાં જાય, એટલા માટે, બરાબર. ભક્ત હાથ ઊંચા કરીને ઉભા છે જો, ને ભગવાન સ્વયં ગરુડ મહારાજ ઉપર બિરાજમાન થઈ અને ઉગારવા માટે સ્વયં પોતે આવ્યા છે. ચાલ બેસી જા મારી પાછળ, વૈકુંઠ જવું છે. નાનું બાળક બજારમાં જુદું પડી ગયું, પપ્પા કેમ બાઇક લઈને જાય, બરાબર, હાલ બેસી જા, ડબલ સીટર પાછળ. પછી ઓલો છોકરો હોય આમ બેસી જાય પકડીને પપ્પાને, ચાલો પપ્પા જવા દે. એમાં અહીંયા સ્વયં પપ્પા છે ગરુડ મહારાજ ઉપર બેસીને આવે, ચાલ બેસી જા પાછળ, ડબલ સવારી વૈકુંઠ, બરાબર, આપણા માટે પોતે આવે છે કૃષ્ણ, બરાબર. અને આગળ કહે છે ઈશ્વર સર્વભૂતાનાં હૃદય અર્જુન તિષ્ઠતિ. એ અર્જુન એ હું જ પરમેશ્વર, હું જ સર્વોપરી સ્વામી, અમારા બધાના હૃદયમાં હું બેઠો છું. અને ભૌતિક શક્તિના બનેલું આ યંત્ર, શરીરને યંત્ર કીધું છે, એના ઉપર આરૂઢ થયેલો જીવ એટલે કે આત્મા, એને પોતાની માયાથી ભ્રમણ હું કરાવી રહ્યો છું. કારણ કે માયા શક્તિ કોની છે? ભગવાનની. જીવ ઈચ્છા કરે છે, માયા શક્તિ મેનેજ કરે છે, એટલે આપણે ઉપર નીચે યોની પ્રાપ્ત કરીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણ આપણા હૃદયમાં છે. એ ભારત સર્વથા સંપૂર્ણપણે તેમના શરણમાં છે. તમે શરણમ ગચ્છામિ, ઘણા બધા આ 18.62 શ્લોકમાં એમ કે આખી ભગવદ્ ગીતામાં કૃષ્ણ એમ કે છે કે મારા શરણે આવો, તો 18.62 કૃષ્ણ જે, બરાબર, કોના શરણે જવાનું કે છે? અહીંયા કૃષ્ણ એમ કે છે કે ભારત સર્વથા સંપૂર્ણપણે તેમના જ શરણે જા, એટલે એમ કે છે કૃષ્ણ ભગવાન નથી, આ તો કોઈ બીજાના શરણે જવાની વાત કરે છે. અરે આ એ કૃષ્ણ છે જે અર્જુનની સામે ઉભા છે, જે અર્જુનને વાત કરી રહ્યા છે, અર્જુનને સમજાવી રહ્યા છે કે હું જ પરમાત્મા છું,
હું જ ગોલોક વૃંદાવનનો વ્રજેન્દ્ર નંદન છું, એમના શરણે જા. એ પોતાની જ વાત કરી રહ્યા છે. ધારો કે તમે કોઈ નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર છે, એની પાસે ઘણા બધા ખાતાઓ હોય, બરાબર, ખબર છે ને? મિનિસ્ટ્રીમાં પ્રાઇમ મિનિસ્ટર પાસે પણ બીજા ઘણા ખાતા હોય. એની પાસે નાણાં મંત્રાલય કોઈ ના લીધું હોય તો એ પોતે પણ લઈ લે. તો નાણાં મંત્રાલયની ઓફિસમાં તમે જાઓ, બરાબર, અને તમારે પીએમ ને લેવલનું કામ હોય તો એ તમને શું કે ભાઈ પીએમ ની ઓફિસમાં જાઓ. તમને પીએમ કોઈક બીજું લાગે છે, પણ ત્યાં જાઓ તો એ પાછા એ જ બેઠા હોય. પણ મૂળ મુદ્દો, જે કામ નાણાં મંત્રાલયની સહીથી થાય ને, બરાબર, એના કરતા ઉપરની સાઇન છે પીએમ ની સાઇન થી થઈ શકે. એટલે આ ભગવાન એમ કહે છે કે હું સ્વયં તારી સામે તો ઉભો જ છું, પણ આપણી સામે નથી, તમારી મારી સામે નથી ઉપસ્થિત. એટલે ભગવાન આ એમ કે છે કે ઈશ્વર સર્વભૂતાનામ, આગળના શ્લોકમાં કીધું કે પરમાત્મા સ્વરૂપે તો તમારા હૃદયમાં બેઠો જ છું, બરાબર. શિરોદક્ષાય વિષ્ણુ, સર્વવ્યાપી હું છું, હું જ કૃષ્ણ છું. મારા શરણે આવો અને આની કૃપાથી તમે સર્વોપરી મારા સનાતન ધામને પ્રાપ્ત કરશો. અને આ રીતે અર્જુન, મેં તને ગુહ્ય જ્ઞાન આપી દીધું, હવે તું મનન કર. અને પછી ભગવાન કહે છે યથેચ્છસી તથા ગુરુ. હે અર્જુન, તને બરાબર લાગ્યું જે કીધું એ? સમજાઈ ગયું? ના સમજાણું હોય તો એકવાર રિવિઝન કરી લઈએ આપણે ફરીથી 700 શ્લોક. અર્જુન કે ના ભગવાન સમજાઈ ગયું. તો પછી હવે અર્જુન તને જે ઠીક પડે તે કર, બિલકુલ ફોર્સ નથી. એમ તમને આ 18 દિવસના લેવલ 1 માં, બરાબર, મારા ગુરુ મહારાજની કૃપાથી હું જે કઈ બોલી શક્યો, જે કઈ સમજાવી શક્યો, પ્રયત્ન કર્યો છે કે તમારા હૃદયમાં કૃષ્ણ ભક્તિ પ્રગટ થાય. છતાં પણ તમને કઈ શંકા હોય, ડાઉટ હોય, તો પછી યથેચ્છસી તથા કુરુ. ભગવાન અર્જુનને ફોર્સ નથી કરતા, આપણે ક્યાં કોઈને ફોર્સ કરી શકવાના હતા? હે, ભગવાન કે છે મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. પાછું રિવિઝન થયું 9મા અધ્યાયનું. મારું ચિંતન કરવાનું છે, મારો ભક્ત થવાનું છે, મારી પૂજા કરવાની છે, ને મને નમસ્કાર કરવાના છે, બીજા કોઈને નહીં. બીજા બધાને માન સન્માન આપો, પણ મને કરો તેમાં બધું આવી જાય છે. અને ત્યારે જ પરમ શુદ્ધતા પ્રાપ્ત થશે અને વૈકુંઠ પ્રાપ્ત થશે. નિશંકપણે મારી પાસે તું આવી જઈશ, આ હું તને ગેરંટી આપું છું. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. બહુ સહેલું છે. જપ કરો, ભોગ લગાડો, પ્રસાદ ખાઓ, મંગલા આરતી અટેન્ડ કરો, ભગવાનને દંડવત પ્રણામ કરો. ભક્ત કઈ એવું બધું અઘરું નથી. અમારાથી થઈ જતી હોય તમારે થઈ જશે, બહુ અઘરું નથી. અને 66મા શ્લોકમાં ભગવાન સ્વયં કે છે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. બધું જ છોડો. આની પૂજા, ઓલો ધર્મ, ફલાણો ધર્મ, ઓની પૂજા, આ ઢીકનું લોકનું બધું છોડો. સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ. અહીં કોણ બોલે છે? સ્વયં કૃષ્ણ. તો કોના શરણે જવાની વાત છે? કૃષ્ણના ને. મામ એકમ શરણમ વ્રજ, મારા શરણે આવો, મામ એકમ શરણમ વ્રજ. અને જો આવું કરશું તો અહમ ત્વામ સર્વ પાપેભ્યો, હું તમારા બધા જ પાપ મોક્ષિષ્યામિ મા શુચ, બધા પાપોનો નાશ કરી દઈશ અને તમને પાપોમાંથી ઉદ્ધાર કરીશ. અને ડરીશ નહીં. ડોન્ટ વરી માય બોય, ચિંતા ના કરીશ. આ અર્જુનને નથી કહેતા, કારણ કે અર્જુનના કોઈ પાપ નહોતા. એ ભગવાને 16મા અધ્યાયમાં કીધું છે. અર્જુનને તો પેલા કીધું કે તું તો અનગ છો, તું તો નિષ્પાપ છો ભાઈ, તારે કઈ ચિંતાની જરૂર નથી, તારામાં તો દૈવી ગુણો છે, તારામાં આસુરી ગુણો તો છે જ નહીં. આ વાત તો 16મા અધ્યાયમાં ભગવાને કીધી. કઈ કોને કે છે ડરીશ નહીં, ચિંતા ના કરીશ? કોને કે છે? તમને ને મને કે છે. ચિંતા ના કરતા આવી જાઓ મારા શરણમાં, બધા પાપનો નાશ કરી દઈશ. જે મનુષ્ય, હવે ભગવાન આ શ્લોક 68 અને 69, આ 2 શ્લોકમાં ભગવાન ભગવદ્ ગીતાના પ્રચારનો મહિમાની વાત કરે છે. હું તમને વારંવાર કહું છું ને, અમે લોકો પોતાનું કામ ધંધો બિઝનેસ બધું કરતા રહીને એમાંથી સમય કાઢીને ક્લાસ લઈ રહ્યા છે. ઘણા કોર્સની સેવા, અમરીશ પ્રભુ જેવા સવારથી લઈને સાંજ સુધી એડમિનની સેવા, જીવેશ્વર પ્રભુ, બરાબર, કઈ ને કઈ સેવાઓ કરે છે. વાય સેલરી આપે છે કોઈ ઉપરથી? કઈ ચેક આપે દર મહિને? નહીં. સાક્ષાત ભગવાન એમ કે છે કે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે, શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે, અને અંતે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે, અને અંતે તે મારી પાસે આવશે, એમાં કોઈ ડાઉટ નથી. ખાલી આપણે આ ભગવદ્ ગીતા કોકને સમજાવીએ ને તો ભગવાન કે એને શુદ્ધ ભક્તિ હું આપી દઈશ, અને એ વૈકુંઠમાં આવશે, એમાં કોઈ ડાઉટ જ નથી. આ કૃષ્ણની ગેરંટી છે. અહીંયા કૃષ્ણએ, જે લોકો પ્રચાર કરે છે એનું ગંતવ્ય કૃષ્ણએ નક્કી કરી દીધું છે. જે લોકો પ્રચાર કરે છે એનું ગંતવ્ય કૃષ્ણ પોતે નક્કી કરે છે કે બધા વૈકુંઠમાં આવવાના છે, કોઈ શંકાને સ્થાન નથી. તો તમારી પણ ઈચ્છા હોય, તમે લોકો ચાલુ કરી દો ભગવદ ગીતાનો પ્રચાર કરવા, બરાબર. અને
શું કામ પ્રભુપાદ અમેરિકા ગયા, આટલો બધો પ્રચાર કર્યો, બીજા બધાને પ્રચાર કાર્યમાં લગાડ્યા, આખા વિશ્વમાં અત્યારે લાખો લોકો પ્રચાર કરે છે. વાય? કારણ કે ભગવાને કીધું છે કે આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને પ્રિય નથી. ભગવાન એવું ન કીધું હિમાલયમાં એક પગે ઉભો રહી જાય ને મને બહુ પ્રિય, વેદો વાંચીને પોપટની જેમ શ્લોકો બોલે મને બહુ પ્રિય, દાનવીર બની જાય ને બહુ મને બહુ પ્રિય. કીધું કે કર્મયોગી બની જાય, નિષ્કામ કર્મયોગી બની જાય મને બહુ પ્રિય નહીં. એક જ વસ્તુ છે જે આગળ પણ કીધી, યોગીનામ અપી સર્વેષામ મદ્ગતે અંતરાત્મના, 6થા અધ્યાયના અંતે. 8મા અધ્યાયના અંતે પણ કીધું વેદેશુ યજ્ઞેશુ દાનેશુ. 9મા અધ્યાયમાં મનમના, બરાબર. 12મા અધ્યાયમાં ભક્તિ યોગ, 14મા અધ્યાયમાં સતોગુણ રજોગુણ તમોગુણ, 15મા અધ્યાયમાં હું જ પુરુષોત્તમ છું તમે જાણી લો તો બધું જાણી લેશો, ત્યાં પણ. તો બધા આગળના અધ્યાયોમાં આ જ ચર્ચા થઈ કે મને આનાથી વધારે કોઈ પ્રિય નથી. કોણ? મારો ભક્ત જે પ્રચાર કરે છે તે. આનાથી કોઈ પ્રિય હતો નહીં, છે નહીં અને થાશે નહીં. અને હું જાહેર કરું છું, જે મનુષ્ય આપણા સવારનું ખાલી અધ્યયન કરે ને એ બુદ્ધિથી મારી પૂજા કરે છે. ભગવદ્ ગીતાના અધ્યાયનું ભગવદ્ ગીતાનું અધ્યયન ભગવાનની બુદ્ધિ પૂજા છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત થઈને ખાલી આ સાંભળે ને ભગવદ્ ગીતાનો ક્લાસ, પણ શ્રદ્ધા હોવી જોઈએ અને દ્વેષ ના હોવો જોઈએ. ના ના, કૃષ્ણ ભગવાન નથી, એ તો આવા છે તેવા છે, મારા ગુરુ મહારાજ આમ કીધું છે, આને દ્વેષ કહેવાય, ઈર્ષાઓ કહેવાય. આ બધું છોડીને થોડુંક સાઈડમાં એ બધું મૂકી તમારું જે કઈ કચરો હોય અને ભગવદ્ ગીતા બરાબર સમજવાની કોશિશ કરશો ને તો ભગવાન કે શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ આ બે વસ્તુ બહુ મહત્વની વસ્તુ છે. આ રહિત, શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત થઈને કોઈ સાંભળશે તો ભગવાન કે એને બધા પાપમાંથી તો આમે મુક્ત કરી દઉં છું. કોઈ ભગવદ્ ગીતાને સાંભળે ને તોય પાપમાંથી મુક્ત થઈ જાય અને એને ઉપરના લોકની એમને પ્રાપ્તિ થઈ જાય. જે બહુ દાન કરીને મળે ને એ ખાલી ભગવદ્ ગીતા વાંચવાથી ઉપરના લોક મળી જાય. આપણા સ્વર્ગ માટે આપણે બહુ પ્રયત્ન જ ના કરવો પડે. ઉપરના લોક તો ભગવદ્ ગીતા 2-4 વાર વાંચી લ્યો, બરાબર, શ્રદ્ધાપૂર્વક. ઉપરના લોક તો ભગવાન કેવું એમને આપી દો, એને કોઈ બહુ મોટું મહત્વ નથી. અઘરું છે વૈકુંઠમાં આવું, એના માટે ભક્તિ. ત્યારે અર્જુન કે છે હે કૃષ્ણ, હે અચ્યુત, મારો મોહ દૂર થઈ ગયો, મને ખબર પડી ગઈ શું કરવાનું છે. ને તમારી કૃપાથી મને આ સ્મરણ શક્તિ મને પાછી મળી ગઈ. મને યાદ આવી ગયું જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, અને હવે હું કોઈ મને શંકા નથી અને હું દ્રઢ છું. તમે કયો હવે ભગવાન શું કરવાનું છે? લાવો ધનુષ ક્યાં ગયું મારું, બધાને મારી નાખો, તમે કયો એમ, પૂરું, તમારી પ્રસન્નતા માટે, બરાબર. અને અર્જુન આભાર પ્રગટ કરે છે કૃષ્ણનો કે તમારી કૃપાથી, કારણ કે કૃષ્ણ એના ગુરુ છે ને, તમારી કૃપાથી મને આજે આ બધું જાણવા મળ્યું ભગવાન, બરાબર. એકચ્યુઅલી આપણા માટે કહી રહ્યા છે. 45 મિનિટનો આ સંવાદ પૂરો થયો. અર્જુન યુદ્ધ કરવા માટે સજ્જ થઈ ગયા છે, બરાબર. અને હવે છેલ્લા શ્લોક સંજય બોલે છે અને સંજય કહે છે કે આ પ્રમાણે કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો આ સંવાદ સાંભળ્યો એટલું અદ્ભુત હતું કે મારા શરીરે રોમાંચ થઈ ગયું. આપણે કોઈ દી રોમાંચ થયો? આપણને તેમ થાય કંટાળો હોય, પ્રભુજી જલ્દી પૂરું કરે તો સારું, રોમાંચ બોમાંચ તો ઠીક છે, હવે જલ્દી આ ફિનિશ કરે તો સારું. આપણી આ હાલત છે. અને આયા સંજય એમ કે છે કે રોમાંચ થાય છે. અને હવે સંજય એમ કે છે વ્યાસદેવની કૃપાથી આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે મેં સાંભળ્યું કૃષ્ણના મોઢેથી. એટલે એ એના ગુરુ મહારાજને હવે પ્રાર્થના કરે છે, કારણ કે એના ગુરુ મહારાજ. તો આપણે બધા આપણા ગુરુ મહારાજને આજે થેન્ક યુ કેવું જોઈએ. તમારા મારા ગુરુ મહારાજ કોણ? જ્યાં સુધી તમારી દીક્ષા નથી થઈ ત્યાં સુધી આપણા બધાના ગુરુ મહારાજ છે શ્રીલ પ્રભુપાદ છે, શિક્ષા ગુરુ છે આપણા બધાના, બરાબર. અને એમના શિષ્ય હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજ, અને એમના પ્રિય શિષ્ય એટલે નામાનિષ્ઠા પ્રભુ, કે જેમના અથાગ પ્રયત્ન અને દિવસ રાતની મહેનત થકી આપણને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થયું. તો આજે આપણે એને પણ ખૂબ હૃદયપૂર્વક આભાર પ્રગટ કરવો જોઈએ. તમારી અહેતુકી કૃપા થકી અમને ભગવદ્ ગીતા જાણવા મળી છે. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલો આ અદ્ભુત અને પવિત્ર સંવાદ વારંવાર સ્મરણ કરું તો પ્રતિક્ષણ હર્ષ વિભોર થઈ જાઉં છું. સંજય ભગવાનના મહાન ભક્ત છે એટલે એને કથામાં રુચિ પડે છે. અને છેલ્લા શ્લોકની અંદર સંજય કહે છે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે, જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં પછી ઐશ્વર્ય તો હોય જ, કારણ કે અહીંયા લક્ષ્મીજી બાજુમાં જ હોય, ઐશ્વર્ય હોય. વિજય એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે ભાગ્યના દેવી લક્ષ્મી બાજુમાં ઉભા છે તો વિજય એનો જ હોય. અસાધારણ શક્તિ, કારણ કે સાક્ષાત શક્તિ સ્વરૂપા એમની બાજુમાં ઉભા હોય, શ્રીમતી રાધારાણી, બરાબર. તેમજ નીતિ નિશ્ચિતપણે ત્યાં રહે છે. એટલે ધૃતરાષ્ટ્ર ને સંજય કહી દે છે ભાઈ હવે આ બધું મૂકો, ફાઇટિંગ કરવાનું, જ્યાં સામે કૃષ્ણ હોય ને જીતવાનું ના હોય, બરાબર, ના બધું પડતું મૂકો. પણ તોય એને સમજાણું નહીં અને યુદ્ધ થયું અને બધા કૌરવોનો નાશ થયો. એટલે ઘણી વાર આવું થયું. આખી ભગવદ્ ગીતા
સમજ્યા પછી પણ કાંઈ સમજાય નહીં. બરાબર. તો આ પાઠ છે. કૃષ્ણ જો આપણી સાથે હશે ને તો જીવનમાં ગમે એવી લડાઈ હશે, યુદ્ધ હશે, બરાબર, જીતી જઈશું. બરાબર. એટલે ભગવદ ગીતાના મહત્વના સંદેશ આપણે હાથમાં છે. ભગવાન કૃષ્ણ છે, સર્વોચ્ચ વ્યક્તિત્વ અને સર્વોપરી ભગવાન છે. પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિની સેવા છે, છેલ્લે શ્રેષ્ઠ પ્રક્રિયાઓ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, પ્લીઝ સ્ટેન્ડ એન્ડ બી હેપી. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજી કી જય. શ્રી गौर निताय की जय. श्रील प्रभुपाद की जय. श्रील गुरु महाराज की जय. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत रामायण जी की जय. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. खूब खूब धन्यवाद. हरे